श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातम् सगणरघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते तप्त काञ्चन गौरङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवाद पाश्चात्य देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे राम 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 हरे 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 कृष्ण। हरे कृष्णा दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्णा सर्वे प्रभु जी दंडवत प्रणाम। दंडवत प्रणाम कीर्तिमान प्रभु जी। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। ओके, तो સૌ પ્રથમ વાર અત્યારે પહેલી વાર કોણ જોડાયેલા છે આપણી સાથે અત્યારે? હરે કૃષ્ણ। જે પહેલી વાર પ્રથમ વાર જોડાયેલા એને સ્પેશિયલ વિનંતી છે કે પ્લીઝ પોતાનો વિડીયો ઓન કરે। આપણે થોડુંક પહેલા સંક્ષિપ્તમાં આપણો પરિચય લઈ લઈએ, પછી આપણે ક્લાસ શરૂ કરીએ। ઉર્વશી માતાજી, આ પ્રથમ વાર જોડાયેલા છો? હરે કૃષ્ણ માતાજી। તો સંક્ષિપ્તમાં આપનો પરિચય આપો ને। આપનું પૂરું નામ તો સ્ક્રીનમાં આવી ગયું છે, જો એ નામથી બીજું કાંઈ નામ હોય તો એ પણ કહેજો, કારણ કે ઘણી વાર સ્ક્રીનમાં બીજું નામ હોય છે। આપ મ્યુટ છો માતાજી, ક્યાંથી છો અને આપનું બેકગ્રાઉન્ડ શું છે? ઉર્વશી માતાજી, આપ મ્યુટ છો। મારું નામ ઉર્વશી દિલીપભાઈ મેવાડા, પાલનપુર ગુજરાતથી છું। ઓકે, માતાજી આપે ભગવદ ગીતા વાંચેલી છે આની પહેલા એક વાર? હા, ભગવદ ગીતા વાંચેલી છે હું, કે અમે સ્વાધ્યાય પરિવારમાંથી છું। ગીતાજીનું વાંચેલું છે। સરસ। અને ઇસ્કોન વિશે કઈ માહિતી છે આપને? ના, ઇસ્કોન વિશે કોઈ માહિતી નથી, પણ ગીતાજીનું છે પારાયણ ને બધું કરેલું છે। બરોબર। અને માતાજી કેવી રીતે આપવામાં જોડાણા પ્રથમ વાર? ક્યાંથી આપણને આની લિંક કે કંઈક મળ્યું, જાણકારી મળી? ફ્રેન્ડ છે, સુરતમાં રહે છે, એને મને લિંક મોકલી હતી, એટલે એના દ્વારા જોડાઈ હતી। ઓકે, સરસ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ જોડાવા બદલ। અને બીજા કોણ નવા પાર્ટિસિપન્ટ છે જે પ્રથમ વાર જોડાયેલા હોય? મને જે નામ નવા લાગે છે હું કોલ આઉટ કરું છું। ક્રિનલ માતાજી, આ પ્રથમ વાર જોડાયેલા છો? પ્લીઝ પોતાનો વિડીયો ઓન કરજો, નહીં તો મને શું લાગશે કે હું બ્લેક સ્ક્રીનની સામે ખાલી બોલું છું। જેમ ઓલો ક્લાસમાં આપણે ટીચર આવે અને બ્લેકબોર્ડની સામે કંઈક
આપે અથવા લખે અને જોવે તો ક્લાસમાં કોઈ હોય જ નહીં એવું મને ન લાગવું જોઈએ. હરે કૃષ્ણ ક્રિનલ માતાજી, આપ પ્રથમ વાર જોડાયેલા છો? ઓકે, બીજા જૂનામાં નિરાલી માતાજી, આપ પ્રથમ વાર જોડાયેલા છો? હરે કૃષ્ણ નિરાલી માતાજી. દેવ પ્રભુજી, હરે કૃષ્ણ દેવ નાયક પ્રભુજી, કઈક રિસ્પોન્સ તો આપો, હા કે ના કઈ નહીં. ઓકે, ચાલો બાકીના તો મને લાગે છે બધા આપણે જૂના જ છે. હરે કીર્તિમાન કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. જય શોભના માતાજી, દમનત પ્રણામ. વિક્રમ પ્રભુજી, શોભના માતાજી, જયશ્રી માતાજી, રણમી માતાજી, કલ્પેશ પ્રભુજી, વિજયા માતાજી, શશી માતાજી, ચિંતન પ્રભુજી, દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, દર્શના માતાજી, સુલોચના માતાજી. સુલોચના માતાજી, આપ भी रिपीटर જ છો ને, इफ आई एम नॉट मिस्टेकन? ભાવના માતાજી, બરોબર. ઓકે, તો ચાલો સંક્ષિપ્તમાં આપણા ગ્રુપના જે એડમિન છે એનો બી પરિચય લઈ લઈએ, જે આપણે અત્યારે કોહોસ્ટ તરીકે છે. વિજય માતાજી, સંક્ષિપ્તમાં આપનો પરિચય આપજો ને. હરે કૃષ્ણ, સર્વ ભક્તોને દંડવત પ્રણામ. હું વિજય ઝાલા, હું ગીર સોમનાથથી બિલોંગ કરું છું અને ઇસ્કોન બેંગલુરુ સાથે જાન્યુઆરી 2022 થી એસોસિએટ છું. હરે સરસ. કૃષ્ણ. અને ગ્રુપમાં જે આપણે ક્લાસ પતશે પછી થોડી ઘણી ક્વિઝની ને બધાની પણ જાણકારી આપી દેજો માતાજી, કેવી રીતે હા. સોલ્વ કરવાની છે. ક્વિઝની લિંક ગ્રુપમાં ને બધું આવશે, જે નવા છે પર્ટિક્યુલરલી એના માટે. સેમસંગ SM એ પ્રભુજી આપનો પરિચય આપશો સંક્ષિપ્તમાં? આપ પ્રથમ વાર જોડાયેલા છો? આપ મ્યુટ છો પ્રભુજી. આપનું નામ? મારું નામ મનીષ ખાનકી છે. હરે કૃષ્ણ, મારું નામ મનીષ ખાનકી છે. હું રાજકોટ રહું છું, ગુજરાત, રાજકોટ, ઇન્ડિયા. આપ પ્રથમ વાર જોડાયેલા છો? પ્રથમ વાર. ઓકે, આપનો અવાજ બહુ સ્લો આવે છે. કેવી રીતે આપને રેફરન્સ મળ્યો આ ક્લાસ વિશે, કેવી રીતે માહિતી મળી આપણને? મારી સાડી છે સુબોઈ, એની મને આ લિંક મોકલી ને એની મને કીધું કે ક્લાસીસ છે તમે કરો છો જોઈન થઈ ગયા. અને હું ડેઈલી માળા કરું છું ને 11 ને કરું છું. 11 મારી કન્ટિન્યુ છે. ઓકે, સરસ પ્રભુજી. કેટલી માળા કરો દિવસની? અત્યારે આમ તો પેલા હું 16 ને 9 ને રીતે કરતો, પણ અત્યારે 3 કરું છું, કેમ કે થોડુંક વર્કલોડ ને એવું બધું છે, થોડુંક શેડ્યુલ ગોઠવાઈ જાય પછી વાંધો નહીં બધું, પછી થોડીક વધારે જઈશ એવી રીતે. સરસ પ્રભુજી. અને આપે ભગવદ્ ગીતા વાંચેલી છે આની પહેલા? થોડુંક સ્ટાર્ટમાં વાંચ્યું હતું. સરસ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. ઓકે, કીર્તિમાન પ્રભુજી, શોર્ટમાં આપનો બી પરિચય આપી દે ને. હરે કૃષ્ણ પ્રભુજી. મારું નામ કીર્તિકુમાર ફતેહસિંહ બારિયા છે અને મારું આધ્યાત્મિક નામ છે કીર્તિમાન સચિપુત્ર દાસ. અને હું છેલ્લા 2 વર્ષથી ઇસ્કોન બેંગલુરુ સાથે જોડાયેલો છું અને હું BSNL-માં જુનિયર એન્જિનિયર તરીકે નોકરી કરું છું અને હું વડોદરાથી બિલોંગ કરું છું. અને ભગવદ્ ગીતાનો જે આ સફર છે એ કોરોના સમયથી તે વખતથી ચાલુ થયો હતો અને અત્યારે આજે ઓનલાઈન આપણે જે લાભ લઈ રહ્યા છે, એટલે મીન્સ એક વિપત્તિને જે આફતને અવસરમાં પરિવર્તિત કરીને જે ઇસ્કોન બેંગલુરુના જે આપણા જે નામાનિષ્ઠાદાસ પ્રભુજી છે, એમની કૃપાથી આજે બધા ક્લાસો ચાલી રહ્યા છે અને બધા એના ખૂબ જ લોકો લાભ રહ્યા છે. અત્યારે પણ લગભગ 10 લાખ લોકો સુધી ભગવદ્ ગીતા પહોંચી ગઈ છે અને લોકો ખૂબ જ ધ્યાનપૂર્વક અને શરણાગતિપૂર્વક ભગવદ્ ગીતાનું વાંચન કરી રહ્યા છે, પઠન કરી રહ્યા છે અને એનો ખૂબ સરસ લાભ રહ્યા છે. તો દરેકને વિનંતી છે, જોડાયેલા રહેજો. એકવાર જોડાયા છે તો વારંવાર જોડાજો, કેમ કે વારંવાર જોડાવાથી તમને રિપીટ થશે અને તમારું જે નોલેજ છે તમારું પાકું થશે અને તમારી જે બધી કન્ફ્યુઝન છે તમારી દૂર થશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. સરસ કીર્તિમાન પ્રભુજી. ઓકે, તો ચાલો આપણે શરૂ કરીએ. નવા જેટલા પાર્ટિસિપન્ટ હતો બધાનો આપણે પરિચય લઈ લીધો અને જૂનામાંથી પણ આપણે 1-2નો પરિચય લઈએ. પછી જેમ જેમ આપણે ક્લાસ આગળ વધારતા રહેશું, ડેઈલી ડેફિનેટલી આપણે 1-2 નવા અને જૂના પરિચય પાર્ટિસિપન્ટનો બધાનો પરિચય બી લેતા રહેશું.
તો અક્ષય પ્રભુજી, આપ જૂના પાર્ટિસિપન્ટ તરીકે આપનો પરિચય આપો ને રિપીટર તરીકેનો. હા પ્રભુજી, હું ભગવદ્ ગીતામાં છેલ્લા 26 મહિનાથી હું જોડાયેલો છું. અને જ્યારે હું જોડાયો ત્યારે ભગવદ્ ગીતા મેં ખાલી વાંચેલી જ હતી. જયારે પ્રભુજીના ભાવાર્થ એટલા આમ સુંદર લાગે ને એટલું સુંદર સમજાવ્યું ને, તે અત્યાર લગી એ જર્ની ચાલુ જ રહેશે અને એ જર્નીમાં ક્યારેય રૂકાવટ આવી નથી. અને જયારે ભગવદ્ ગીતાના ક્લાસ પૂરા થાય એટલે તરત જ એમ થાય કે જલ્દી શરૂ થાય તે સારું. અને પ્રભુજી ખૂબ ખૂબ સમજાવે અને ભાવાર્થ એવા મસ્ત સારા છે ને, એટલે આપણે આમ કન્ટિન્યુઅસ થવાનું જ મન થાય. સરસ અક્ષય પ્રભુજી, ધન્યવાદ. અને આપે તો લેવલ લેવલ 2 માં હું અત્યારે છું, હું એડવોકેટ તરીકે છું જ્યારે. સરસ. દીપ્તિ માતાજી, સંક્ષિપ્તમાં આપનો પરિચય આપી દો ને જૂના પાર્ટિસિપન્ટ તરીકે. હરે કૃષ્ણ, સર્વને સાદર પ્રણામ. આ ભગવદ્ ગીતાની જે ગંગા છે ને તે ઘર બેઠા વહી રહી છે. કોરોના કાળમાં બધાને ઘણી વિપત્તિ આવી, પણ આ એક બહુ સારું કાર્ય થયું કે આપણે ઘર બેઠા ભગવદ્ ગીતા તો બધાના ઘરમાં હોય છે, પણ કોઈ ખોલીને વાંચે અથવા તો વાંચી હોય તો એટલી સારી રીતે સમજી નહીં શકે. તો અહીંયા બધાને ખૂબ સારી રીતે સરળતાથી પ્રભુજી આજના પરિપ્રેક્ષ્યમાં ઉદાહરણ આપીને સમજાવે છે કે તમને રિપીટ કરવાનું મન થશે, 18 દિવસ જોડાયેલા રહેજો. અને સવારે અડધો કલાક પહેલા જે શ્લોકા પઠનની આપણે અને અનુવાદની જે ચાલે છે, એમાં કોઈને જોડાવું હોય, અનુવાદ લેવો હોય અથવા શ્લોકા લેવા હોય તો જરૂરથી લઈ શકો છો. અને આવતીકાલે અધ્યાય મોટો છે તો પ્રભુજી 5:15 સ્ટાર્ટ કરશું. હા માતાજી, ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, કઈ વાંધો જી, નહીં, જય શ્રી 5:15 લઈ લઈશું આપણે. હા માતાજી, જય શ્રી. સરસ. નિરાલી માતાજી, વચ્ચે આપનો વિડીયો થોડોક ઓન થયો હતો તો આપનો પરિચય આપજો જો આપ પ્રથમવાર જોડાયેલા હો તો. હરે કૃષ્ણ નિરાલી માતાજી. ઓકે, ચાલો તો આપણે આગળ વધીએ. આજે પ્રથમ ક્લાસ છે. થોડુંક ઇન્ટ્રોડક્શનમાં આપણે થોડો સમય આપ્યો છે, તો કદાચ છેલ્લે 5-10-15 મિનિટ વધારે લાગે તો હું આપ પાસેથી પરમિશન માગીને ક્લાસ આગળ વધારવાની અનુમતિ માગીશ. જો હશે તો આપણે આગળ વધારશું, નહીં તો પછી જો બાકી એમ હશે તો આપણે કાલે પણ કવર કરી શકશું. તો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમનિષ્ઠા દાસ પ્રભુજી, જે આપણે ઇસ્કોન મંગલુરુના મંદિર છે, રાધા ગોવિંદ મંદિર એમના પ્રમુખ છે, એમના માર્ગદર્શન અને એમના આયોજન હેઠળ આપણે આ શ્રીમદ ભગવદ્ ગીતાને સમજવાનો જે કોર્સ છે, આપણે આ કોઈ પ્રવચન નથી અથવા તો કોઈ આપણે આ કહી શકીએ કે વન વે કોમ્યુનિકેશન જેવું નથી, પણ એક સરસ મજાનો આપણે સિલેબસ તરીકે, કોર્સ તરીકે આપણામાં જોડાયેલા છીએ. તો આપ સર્વેનું હાર્દિક એમાં સ્વાગત છે. આપણે આ 44મો બેચ છે. દર મહિને એક બેચ શરૂ થાય છે. અને જે પ્રમાણે કીર્તિમાં પ્રભુજી અને દીપ્તિ માતાજી બધા કીધેલું, કોરોના કાળથી આપણા ઘર વહેતી ગંગા જે છે, આપણે એનો લાભ લઈ રહ્યા છીએ. એમાં ગુજરાતી ભાષા પણ આપણે લગભગ 2 વર્ષ 3 વર્ષ થવા એવા લગભગ આપણે એમાં આગળ વધી રહ્યા છે. હરે કૃષ્ણ. આવની માતાજી, બે રિપીટર તરીકે છો, ખૂબ ખુશી થઈ બધા જોડાયેલા છે. તો આપણે સંક્ષિપ્તમાં આપણે જાણી લઈએ. આ તો ડેફિનેટલી આપણે બધા ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા ગોવિંદને જાણતા જ હશું. આમાંથી કોઈ અપરિચિત છે? આઈ હોપ કે નહીં જશે. ઓકે. અને આ જે છે આપણે ઇસ્કોનના સ્થાપક આચાર્ય શ્રીલા પ્રભુપાદજી છે. આપણે આનો થોડોક સંક્ષિપ્તમાં એની લાઈફ હિસ્ટ્રી વિશે પણ આજે ડિસ્કસ કરશું. અને આ જે છે આપણે નમનિષ્ઠા દાસ પ્રભુજી જે છે, જે આપણે ઇસ્કોન મંગલુરુનું જે મંદિર છે, શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર, એમના પ્રમુખ છે. અને એ બાય પ્રોફેશન જો કહીએ આપણે તો ઓલરેડી આઈઆઈટી એટલે કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં કાનપુરથી એમણે બીટેક એન્જિનિયરિંગની ડિગ્રી મેળવેલી હતી. અને બહુ સારો એવો પ્રતિષ્ઠિત એમનો જોબ હતો. પ્રતિષ્ઠિત કંપનીમાં જોબ કરતા હતા. ઇન્ફોસિસ કંપનીમાં પોતે જોડાયેલા હતા અને સારી એવી પોઝિશનમાં બી હતા. પણ શું એમના મનમાં કંઈ ખૂટતું કે ભાઈ આ મારું તેને મને ગમતું નથી, આ બધું શું છે, કેવી રીતે છે? અને ડેફિનેટલી પોતે બ્રહ્મચર્ય પણ વ્રત પાળે છે. હજી સુધી પોતે સાંસારિક જીવનમાં પ્રવૃત્ત નથી થયા. અને સારું એવું પોતે આપણે ઇસ્કોન મંગલુરુનું જે મંદિર છે એનું સંચાલન ને બધું કરી રહ્યા છે. અત્યારે નવું મંદિર નિર્માણ થઈ રહ્યું છે. ઘણું બધું કામ આગળ વધી રહ્યું છે. ઘણા બધા લોકો એ મંદિરમાં પોતપોતાનું અલગ રીતે બધું યોગદાન બી આપે છે. કારણ કે આપણે આની પહેલા જે ભગવાન શ્રી કૃષ્ણ, આ જે છે રાધા કૃષ્ણ, એ ઇસ્કોન મંગલુરુના અર્ચા વિગ્રહ છે. એ આપણે શું છે, અત્યાર સુધી એક આપણે ભાડાનું જે કહીએ ને ઘર હોય ને, એવી રીતે એ મંદિરમાં એનો વાસ હતો. અને નમનિષ્ઠા દાસ પ્રભુજીની પોતાની ઈચ્છા હતી કે મારા
ભગવાન માટે હું એક સરસ મજાનું મંદિર બનાવું અને જેથી કરીને બધા ભક્તોને પણ એનો બધાનો લાભ મળી શકે. અને જે પ્રમાણે જય પતાકા સ્વામી એમના જે ગુરુ છે, એમણે કોરોના કાળમાં એમને આદેશ આપ્યો કે તમે તો ટેકનોલોજીમાં એક્સપર્ટ છો, તો કંઈક એવી ચીજની શરૂઆત કરો કે જેથી કરીને આપણે બધાને ઘરે બેઠા વહેતી ગંગા વધાવી શકીએ અને ભગવદ્ ગીતાનો લાભ પહોંચાડી શકીએ. તો ત્યારે આ નમનીસા દાસ પ્રભુજી આ ભગવદ્ ગીતાના ઓનલાઈન ક્લાસીસ શરૂ કર્યા. સૌપ્રથમ ત્યારે ફક્ત 2 લેંગ્વેજમાં હતા, ઇંગ્લિશ અને હિન્દીમાં, અને ફક્ત 2 ટાઈમમાં જ હતા, સવારના અને સાંજના. અને ત્યાર પછી આસ્તે આસ્તે થતા આપણે, મને ખ્યાલ છે 2020માં જ્યારે હું જોડાણો તો મને ઇંગ્લિશના ક્લાસીસ મેં અટેન્ડ કર્યા હતા, ત્યારે બહુ ઓછા પાર્ટિસિપન્ટ ને બધા હતા. પણ જેમ આસ્તે આસ્તે વધતું ગયું, 2 લેંગ્વેજમાંથી અત્યારે 11 થી 12 લેંગ્વેજમાં આપણે આ ભગવદ્ ગીતાના ક્લાસીસ ચાલે છે. પ્લસ સાથે 2 ટાઈમની પણ એની સાથે જેમ કે આપણા ગુજરાતીના પણ 4 અલગ અલગ એડલ્ટ્સના ગ્રુપ ચાલે છે. સવારે 6 વાગ્યા જેમાં જોડાયેલા છો, 8 વાગ્યાનું છે, 4 વાગ્યાનું છે, રાતની 8 વાગ્યાનું છે. એવી રીતે ખાલી એડલ્ટ્સ માટે નહીં પણ આપણે યુથ માટે પણ અલગ બેચીસના ક્લાસ ચાલે છે, કિડ્સ માટે પણ અલગ ચાલે છે. એટલે કે ઘણો મોટો પાયાનો વિસ્તાર થઈ ગયો છે. અત્યાર સુધી લગભગ જે પ્રમાણે કીર્તિમાં પ્રભુજી આપણને બતાવ્યું, 10 લાખ જેટલા ભક્તો આમાં જોડાયેલા છે અને બધા એનો લાભ લીધેલો છે અને કન્ટિન્યુઅસલી જોડાતા બી રહે છે. જેમ અક્ષય પ્રભુજીએ કીધું, કન્ટિન્યુઅસ 26માં બેચથી જોડાયેલા છે. તો આવી રીતે જે બધા ભક્તો જે છે, જે બધા રિપીટર તરીકે બી જોડાય છે અને આગળના લેવલમાં પણ એ લોકો શરૂઆત કરે છે અને એવી રીતે પોતાની પ્રગતિ આધ્યાત્મિક માર્ગમાં જે પોતે પગલું આરંભેલું છે, એમાં એ લોકોની પ્રગતિ અને એ લોકોને ફાયદો મળતો રહે છે. તો આ રીતે આપણે થોડું ઘણું બેકગ્રાઉન્ડ જાણ્યું આપણે નમનીસા દાસ પ્રભુજીનું, અને કેવી રીતે આ કોર્સનું સંચાલન થયું, કેવી રીતે આયોજિત થયા અને કેવી રીતે આગળ વધી રહ્યા છે, કેવી રીતે પ્રગતિ કરી રહ્યા છે, એ વિશે જાણ્યું આપણે. હવે આપણે જોઈએ આ જે ભગવદ્ ગીતાને 18 દિવસમાં સમજવાનું જે નમનીસા દાસ પ્રભુજીનું અભિયાન છે, જેના 44 બેચમાં આપણે અત્યારે બધા જોડાયેલા છીએ, એની આપણે થોડી ઘણી આચાર સંહિતા વિશે જાણી લઈએ. આપણે જેમ બધા અલગ અલગ કોકને ફેસબુક હશે, કોકના કોઈ કે રિલેટિવ, જેમ કે આપણે એક સેમસંગ પ્રભુજી, મને નામ યાદ નથી આવતું પ્રભુજી, માફી ચાહું છું, આપણે ઇન્ટ્રોડક્શન કીધું પણ મને મનીષ પ્રભુજી ને, બરાબર, આપણે નામ ચેન્જ કર્યું, મને યાદ આવ્યું. ધન્યવાદ મનીષ પ્રભુજી. જેમ કે એમના સાડી એમને પરિચય આપ્યો, આના વિશે જણાવ્યું, તો એના થકી એ લોકો જોડાયેલા. એટલે કે આપણે જાણીએ છીએ કે ભાઈ બધા લોકોને કોઈક ને કોઈક આપણે સોશિયલ મીડિયાથી ઇન્ફોર્મેશન મળી, માહિતી મળી, કોકના પરિચિતો તરફથી માહિતી મળી, કોક લોકો પોતે એમાં જાણી જોઈએ આપણે કે માહિતી મળીથી એમાં જોડાઈ ગયા. એટલે કે બધા લોકો અલગ અલગ દેશો, અલગ અલગ શહેરો, અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ પ્રોફેશનમાંથી આવેલા છે અને બધા લોકો અલગ અલગ વય ગ્રુપના પણ છે આપણી સાથે. નો ડાઉટ બધા એડલ્ટ છે, પણ બધાનું કોક હોઈ શકે, અંડર 30s હોય, અંડર 40s હોય, અબાવ 50s હોય, 60s હોય. એવી રીતે બધા લોકો આમાં જોડાયેલા છે અને બધા લોકો એનો લાભ લઈ રહ્યા છે. તો આપણે એક વોટ્સએપ ગ્રુપ બનેલું છે, મારા ખ્યાલથી લગભગ 80-85 અત્યારે આ બેચમાં પાર્ટિસિપન્ટ છે. પણ જેમ આપણે જોઈએ છે ને કે 25% જેવા આપણે અત્યારે 24 થી 25 જેવા પાર્ટિસિપન્ટ જોડાયેલા છે. એટલે કે ટોટલ વોટ્સએપ ગ્રુપની જે સ્ટ્રેન્થ છે એનાથી આપણે કહી શકીએ કે 25-30% જેવાની હાજરી છે. પણ આશા રાખું છું કે આપણે આ હાજરી વધશે અને બધા પોતપોતા જે પ્રમાણે જોડાયેલા છો, ડેફિનેટલી 18 દિવસ સુધી જોડાઈને આપણે આ યાત્રા સરસ રીતે કવર કરશું. આપણે ફેસબુક પેજ છે, પછી આપણે અલગ અલગ બધી લિંકો છે એના સંદર્ભમાં છે, પછી આપણે વોટ્સએપ ગ્રુપમાં જે છે ડેઈલી આપણે વિડીયો રેકોર્ડિંગ પણ અપલોડ કરવામાં આવશે. ક્લાસ પતશે પછી આપણે 1 કલાકના ક્લાસ પત્યા પછી આપણે પ્રશ્નોત્તરી લેશું અને ડેફિનેટલી જે આપણે એક ક્વિઝ હશે, આપણે બહુ સિમ્પલ અને સરળ ક્વિઝ છે. અને એમાં પાછું એવું નથી કે આપણે એકવાર ક્વિઝ સોલ્વ કરી દીધું, આપણે બધા સાચા ન પડ્યા જવાબ તો બીજી વાર આપણે ટ્રાય ન કરી શકીએ. આપણે અગણિત ટાઈમે આપણે એને ટ્રાય કરી શકીએ અને સાથમાં જે બધું નોટિંગ ને બધું આવે છે એ પણ આપણે વાંચશું તો પણ આપણને જ્ઞાન વધારવામાં આપણને બહુ મદદરૂપ થઈ શકશે. એટલે કે આ રીતે આપણે 18 દિવસના કોર્સમાં આપણે આગળ વધશું. અને હવે એના સંદર્ભમાં આપણે જાણીએ કે ડેફિનેટલી ભગવદ્ ગીતાને 18 દિવસમાં સમજવી બહુ સહેલી નથી. આપણામાંથી જેમ ઘણા બધાએ કીધું કે પોતે ભગવદ્ ગીતા ઓલરેડી વાંચેલી છે અને રેગ્યુલરલી વાંચે બી છે, પણ શું છે ઘણીવાર આપણને ઘણી બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય અથવા કોઈક ચીજ ન સમજાય, કોઈક ચીજમાં આપણને ગેરમાવલું થાય કે ભાઈ આ ચીજ કેમ સમજાતી નથી, આમ કેમ હશે, આવી રીતે કામ હશે, ઘણા બધા પ્રશ્નો બી ઊભા થાય. તો એના બધાના પણ આપણને જવાબ મળશે. તો આપણો જે મેઇન હેતુ છે અથવા જો મેઇન ઉદ્દેશ શું છે આ 18 દિવસના લેવલ 1માં કોર્સમાં જોડાવાનો, કે ભાઈ આપણે આ એક દિવસમાં એક ચેપ્ટર કવર કરશું. અને એટલે કે અમુક જે અગત્યના શ્લોક છે અધ્યાયમાંથી, જેમ કે આ પહેલા અધ્યાયમાં 46 શ્લોક છે, આપણે તો બધા શ્લોક કવર નહીં કરીએ, પણ આપણે શું બેઝ શું રહેશે કે ભાઈ આખી જે થીમ હશે
અથવા એને જે રીતે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનનો સંવાદ ચાલે છે એને આપણે મેઇન ફોકસ કરીને આપણે એના ઉપર આપણે આધારિત કરીને એ અધ્યાય લેશું. અને બીજો આપણો મેઇન ઉદ્દેશ એ રહેશે કે ભાઈ આપણે જે બધા એડવાન્સના બધા જે લેવલ છે, લેવલ 2, 3, 4, 5, જેમ કે આપણે અલગ અલગ રીતે જ અક્ષય પ્રભુજી લેવલ 2માં ભાગ લઈ રહ્યા છે, કીર્તિમાન પ્રભુજી ઓલરેડી લેવલ 5 કમ્પ્લીટ કરેલું છે, દીપ્તિ માતાજીએ પણ લગભગ લેવલ 3 ને બધું કમ્પ્લીટ કરેલું છે. આવી રીતે શું બધા આપણે એ લેવલમાં આપણે આગળ વધી શકશું. એટલે કે જેમ પહેલા કીધું ને, આપણે આ છે ને એક જાતનો સરસ મજાનો સિલેબસ છે, કોર્સ છે. આપણે એમ નથી કે આપણે આ પ્રવચન છે અથવા કથા સાંભળવા આવ્યા છીએ, એક તરફી આપણે હું બોલતો રહીશ, આપ સાંભળી લેશો, પછી આપ ઘર ભેગા હું ઘર ભેગો, એના જેવું નહીં. પણ એક સરસ મજાનો આપણે કેમ કે યુનિવર્સિટી ટાઈપનો જે કોર્સ છે આપણે એમાં આપણે આગળ વધવાનું છે. આ જે કહી શકીએ જસ્ટ એક ઇન્ટ્રોડક્ટરી અથવા એલિમેન્ટરી લેવલ 1 છે કે જેમાં આપણને ભગવદ્ ગીતા વિશે થોડી ઘણી જાણકારી મળશે. એમાં કયા કયા વિષયો છે, કેવી રીતે અલગ અલગ અધ્યાયમાં શું શું જ્ઞાન આવેલું છે, કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું ચીજ સમજાવે છે. અને જ્યારે લેવલ 2માં જાશું ત્યારે આપણે એક એક અધ્યાય જે છે આપણે એક અઠવાડિયામાં કવર કરશું. આજે આપણે એક દિવસમાં 1 કલાકમાં એક અધ્યાય કવર કરીએ છીએ. પછી લેવલ 2માં આપણે એક અઠવાડિયામાં એક અધ્યાય કવર કરશું. 2 દિવસનો ક્લાસ રહેશે, લગભગ 1.5 થી 2 કલાક, એટલે કે એક અધ્યાય માટે 3 થી 4 કલાક આપણે આપશું. એટલે કે આમ તમે સમજી શકો છો કે 1 કલાકની સામે સીધા 3 ગણો 4 ગણો ટાઈમ આપણને એક એક અધ્યાય માટે લેવલ 2માં મળશે. અને એમાં આપણે એક શ્લોક, ઈચ એન્ડ એવરી શ્લોક આપણે કવર કરશું. લેવલ 3માં શું છે, આપણે બીજા 3 નવા પુસ્તકોનો પણ આપણે અધ્યયન કરશું કે જે આપણે ઉદ્દેશામૃત છે, પછી આપણે ભક્તિ રસામૃત સિંધુ છે, ઈશોપનિષદ છે. આ બીજા 3 પુસ્તક ભગવદ્ ગીતાની ઉપરાંત આપણે લેવલ 3માં કવર કરશું. લેવલ 4 અને લેવલ 5માં પણ આપણે ઓર ડિટેલ સ્ટડી કરશું ભગવદ્ ગીતા અને આ બધા પુસ્તકોની. આ બધું આમ જોવા જઈએ ને તો 1.5 થી 2 વર્ષનો કોર્સ છે. પણ ડેફિનેટલી ગભરાવાની જરૂર નથી. જેમ છે ને આપણે આગળ વધતા જશું ને, ભગવાન આપણી આંગળી પકડીને આપણને આગળ વધારતા રહેશે. જેમ ભગવાને કેમ અર્જુનના સારથી બન્યા અને એને યુદ્ધ લડાવ્યું અને યુદ્ધ જીતાડ્યું બી, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણી આંગળી પકડશે, આપણા જીવન રૂપી રથના સારથી બની જશે. આપણને આ સરસ મજાની આધ્યાત્મિક જર્નીમાં આપણને આગળ વધારશે. અને જે આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય છે એ મેળવવામાં આપણને મદદરૂપ થશે. આ બધું જ જ્ઞાન આપણે મેળવશું ત્યારે. તો આ રીતે સંક્ષિપ્તમાં સમજ્યા કે આપણે આ 18 દિવસના કોર્સમાં કેવી રીતે આગળ વધશું અને આપણા મેઇન ઉદ્દેશ શું છે. હવે ડેફિનેટલી જ્યારે આપણે આગળ વધીએ અને આ સરસ મજાની આપણે આધ્યાત્મિક જર્ની સફર કરવા આરંભ કરવા જઈ રહ્યા છીએ, તો આશા રાખીશ કે આપણે બધા મળીને એક સંકલ્પ લઈએ. હું બધાને વિનંતી કરીશ કે બધા પોતે અનમ્યુટ થઈને આ બધા પોતે એક સાથે બોલે. બહુ સારું લાગશે આપણને. હરે કૃષ્ણ. પર્ટિક્યુલરલી જે નવા પાર્ટિસિપન્ટ છે એના પાસે તો આશા રાખીશ કે બધા સંકલ્પ લે. ચાલો શરૂ કરશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું હું ભગવદ્ ભગવદ્ ગીતાના ભગવદ્ તમામ ગીતાના તમામ 18 દિવસના દિવસના વર્ગમાં વર્ગોમાં નિયમિત હાજરી આપવાની છું. શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે સંકલ્પ લઈ રહી છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે રામ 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 હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે ચાલો, ખૂબ ખૂબ ધન્યવાદ સર્વેને. જેણે જેણે અનમ્યુટ થઈને સંકલ્પ લીધો છે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જેણે મ્યુટ રહીને પણ સંકલ્પ લીધો છે એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે આ જાણીને પછી છે ને બધાને પ્લીઝ વિનંતી પોતપોતાને મ્યુટ કરી દે. કારણ કે આપે જ્યારે આ 18 દિવસનો કોર્સ કમ્પ્લીટ થશે ને અને સરસ રીતે જો આમાં જોડાયેલા રહેશો ને, તો તમને લાગશે કે આ જે મેં સંકલ્પ લીધો ને એ મારા જીવનનો છે ને કદાચ બહુ જ મહત્વપૂર્ણ અને બહુ જ અગત્યનો સંકલ્પ હશે. એટલી સરસ આપણને અનુભૂતિ થશે કે આટલો સરસ મેં સંકલ્પ લીધો અને આટલી સરસ રીતે 18 દિવસ જોડાયેલા રહ્યો અથવા જોડાયેલી રહી અને કેટલો સરસ મને આનંદની અનુભૂતિ થાય છે, કેટલું સરસ મને જ્ઞાન મળ્યું અને કેટલું સરસ મારા જીવનમાં પરિવર્તન આવ્યું, એ બધું ચીજ આપણને જણાશે. આ રીતે ડેફિનેટલી સર્વેને વિનંતી છે, એક મોરલ ડ્યુટી આપણી આવી જાય છે જ્યારે આપણે આ સંકલ્પ લઈએ ને ત્યારે કે ભાઈ આપણે 18 દિવસમાં સંકલ્પ લીધો છે તો જોડાવવું જરૂરી જ છે. આમાં આપણે જે ડેફિનેટલી કોઈ બધાને કોઈ બાઇન્ડિંગ તો નથી. હું કાંઈ એમ તો નથી કરી શકવાનો કે તમે નહીં જોડાવ તો બધાને એક એક જણના ઘરે જ પકડીને લાવીશ કે કોઈકને પનિશમેન્ટ માટે લેટર મોકલીશ કે કાંઈ મોકલીશ. આ બધું ફ્રી છે. લેવલ 1 થી લેવલ 5 સુધીના બધા ક્લાસીસ આપણને ફ્રી મળે છે. પણ એ શું, આપણે જ્યારે
ભગવાન સામે આવી રીતે આપણે આપણી અનુભૂતિ બતાવીએ ને કે આપણે સંકલ્પ રીતે આપણે જોડાઈએ ને, અને એમાં જ્યારે આપણે આગળ વધીએ ને તો આપણને અલગ ટાઈપનો છે ને અહેસાસ થાય, અલગ ટાઈપનો આપણને આનંદ મળે. તો આ રીતે આપણે સંકલ્પ લીધા પછી હવે આપણે આગળ વધીએ. સૌ પ્રથમ આપણે જે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, પેલા આપણે એનો મિનિંગ જાણીએ કે ભગવદ્ ગીતાનો અર્થ શું છે. તો ભગવદ્ ગીતા જે છે 2 શબ્દોનું બનેલું છે. ભગવદ એટલે કે શું? ભગવાન. અને ગીતા એટલે કે સુગીત. એટલે કે આ જે ભગવદ્ ગીતાનું જે છે સંવાદ, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો આ જે સંવાદ છે એ કાવ્યના રૂપમાં છે, અથવા તો એ ગીતના રૂપમાં છે, અથવા તો એ બોથ વે કોમ્યુનિકેશન છે. આપણે બંનેનો વાર્તાલાપના રૂપમાં છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અર્જુનને સમજાવે છે, અર્જુનને કંઈક પ્રશ્ન ઉભા થાય છે, અર્જુન પ્રશ્ન ઉઠાવે છે, ભગવાન શ્રી કૃષ્ણનો જવાબ આપે છે, ફરીથી પાછું અર્જુનને સમજે છે કંઈ. એટલે કે બંનેના સંવાદ રૂપી આ સરસ મજાની ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાન આપણને બતાવે છે. બાકી તમે જો કોઈ પણ આપણે પુસ્તક વાંચીએ અથવા નોવેલ વાંચીએ કે કાંઈ વાંચીએ, એમાં જેનો રાઇટર હોય પોતે પોતાનું લખ્યા રાખતું હોય, આપણે એમાં કોઈ જાતનો કોઈ સંવાદ કે આપણને કોઈ ન મળે. કદાચ 2-4 પાત્રોને બધાનું વર્ણન હોય, એ પણ શું જે લખાણ હોય એના જ હિસાબે પોતે લેખક બધું લખતો હોય. પણ આમાં છે ને એવું વન વે કોમ્યુનિકેશન જેવું નથી, આમાં 2 વે કોમ્યુનિકેશન છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનનો, અથવા તો કહી શકીએ આપણે ભગવાન અને એના ભક્તનો. અને બંને ભાઈઓ બી હતા કેટલું, અને બંને મિત્રો બી હતા. એ બંનેનો સંવાદ છે. આમાં અલગ અલગ જગ્યાએ છે ને આપણને અલગ અલગ અનુભૂતિ થશે. ક્યારેક એમ લાગશે એક તરફ ભગવાન છે અને એક તરફ ભક્ત છે. ક્યારેક એમ લાગશે આપણને કે એક તરફ બંને મિત્રો છે, ક્યારેક એમ લાગશે કે બંને ભાઈઓ છે. તો આવી રીતે આપણને અલગ અલગ અનુભૂતિ, કારણ કે એ લોકોના સવાલ, પ્રશ્નો અને બધું આદાન પ્રદાન જે થાય છે ને, એ રીતેની આપણે સમજી શકશું કે કેવી રીતે બધી ચીજોના સંબંધો એમાં વણાયેલા છે અને આપણને એ જ્ઞાન મળવી રહ્યું છે. એટલે કે આમ જોવા જઈએ ને તો બહુ જ સરસ મજાનું ઇન્ટરેસ્ટિંગ આપણે કહી શકીએ. પછી હવે આગળ જોઈએ કે ભાઈ આ જે પુસ્તક જે છે એમાંથી આપણને ક્યાં મહત્વના અથવા તો અગત્યના વિષયનું જ્ઞાન મળશે. ડેફિનેટલી ભગવદ્ ગીતા આપણા જીવનની ચાવીરૂપ છે. આપણા જીવનના જે કાંઈ પણ પ્રશ્ન હોય ને, બધાનો ઉકેલ, બધાનો કોયડો અથવા તો બધા પ્રશ્નોના જવાબ આપણને ભગવદ્ ગીતામાંથી મળી શકે છે. પણ જે બહુ મહત્વના જે વિષયો છે ને, એ આપણે કહી શકીએ કે આ 5 વિષયો છે. સૌથી પહેલામાં ભગવાન વિશેનું જ્ઞાન આપણને મળશે, કે જે ભગવાન પોતે પોતાના મુખેથી આપણને પોતાના કંઠસ્થથી આપણને બતાવશે. બીજો વિષય છે જીવ. આમ જોવા જાવ ને તો આ એક એવો ટોપિક છે આપણને કે આપણને કોઈ આધ્યાત્મિક પુસ્તકમાંથી સરસ રીતે જ્ઞાન મળતું નથી, જેટલું ભગવદ્ ગીતામાં ભગવાને પોતાના મુખેથી, એટલે કે જીવ એટલે કે આત્મા વિશેનું જે જ્ઞાન આપ્યું છે ને, જે આપણને કાલે બીજા અધ્યાયમાં જ મળી જશે. પછી પ્રકૃતિ વિશેનું જ્ઞાન, એટલે કે આ જે પ્રકૃતિ અથવા સૃષ્ટિમાં આપણે જે જીવીએ છીએ એના વિશે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે બતાવશે કે કેવી રીતે એનું સર્જન થયેલું છે, કેવી રીતે એમાં 3 ગુણો રહેલા છે, આપણે કેવી રીતે બંધાયેલા છે એનાથી, કેવી રીતે આપણે એને પાર કરવાનું, આ બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે. ચોથું છે આપણે ભક્તિ, એટલે કે ડેફિનેટલી આ 18 અધ્યાયમાંથી કે ને 7 થી લઈને 12મા અધ્યાયમાં ભગવાન બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ આપણને ભક્તિ વિશેનું મહાત્મ બતાવે છે. કેવી રીતે ભક્તિ કરવાની, કોણ ભક્તિ કરી શકે, કેવા પ્રકાર છે ભક્તિના, કેટલા લેવલ છે ભક્તિના, અને ભગવાન કેટલી સહજ બતાવે છે ભક્તિ કરવી બહુ સહેલી છે અથવા સરળ છે. આ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં જ્ઞાન આપે છે. અને પછી અંતમાં કર્મ અને કાળ. કાળ એટલે કે સમય વિશેનું જ્ઞાન, અને કર્મ જાણીએ છીએ કે ભાઈ આપણા બધાનું બહુ કહીને કે આમ હોટ ટોપિક જે હોય છે. કર્મ શું છે, કોને કર્મ કહેવાય, કેટલા પ્રકારના કર્મ છે, કયા કર્મથી બંધાઈએ, કયા કર્મથી ન બંધાઈએ, કેવી રીતે ભાવથી આપણે કર્મ કરવા જોઈએ, આ બધા બહુ કન્ફ્યુઝિંગ પ્રશ્નો આપણને હોય છે. તો આખા 18 અધ્યાયમાંથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 2 અધ્યાય કર્મ ઉપર આપણને આપેલા છે, 3જો અને 5મો અધ્યાય, જેમાં બધા આપણા જે કર્મ વિશેના પ્રશ્નો છે ને બહુ સરસ રીતે ભગવાન આપણને બતાવે છે. તો આ જાણ્યા કે આપણે 5 મહત્વના વિષયો જે ભગવદ્ ગીતામાંથી આપણને જાણવા મળશે. હવે આપણે જાણીએ કે ભગવદ્ ગીતાનું મહાત્મ શું છે, એટલે કે તો મહત્વ શું છે. તો ડેફિનેટલી જેમ કે કોઈ આપણે પુસ્તક ખરીદીએ તો આપણે જોઈએ કે એમાં શું આપણને પુસ્તકમાંથી જ્ઞાન મળશે. તો આપણે સમજ્યા કે કયા વિષયનું જ્ઞાન મળશે. પછી આપણે માની લઈએ કે ચાલો એ વિષયનું તો જ્ઞાન મળશે, બરાબર છે, પણ એ જ્ઞાન મેળવીને મને ફાયદો શું થશે, મને ઇમ્પોર્ટન્સ શું છે મારી લાઈફમાં. તો ડેફિનેટલી આપણે મહાત્મ બી સમજીએ, અને મહાત્મ બી આપણે જોઈ લઈએ કે ભગવદ્ ગીતાનું જે મહાત્મ્ય છે એ આપણા શબ્દોમાં નહીં, પણ આપણા આદિ શંકરાચાર્યનું મારા ખ્યાલથી આ બધાએ નામ સાંભળેલું હશે. આદિ શંકરાચાર્ય 8મી સદીમાં બહુ મોટા આચાર્ય થઈ ગયા, બહુ મોટા સંત થઈ ગયા.
અને એમણે ઘણા બધા આપણા શાસ્ત્રો વિશે આપણને બધું જ્ઞાન આપેલું છે. તો એના શબ્દોમાં આપણે જાણીએ કે એમણે ગીતા મહાત્મ્ય વિશે અલગ અલગ જગ્યાએ કેટલા આપણને મહાત્મ, ટોટલ 7 મહાત્મ બતાવેલા છે, એ આપણે સમજશું. તો પહેલા આપણે ગીતા મહાત્મ નંબર 1 થી શરૂ કરીએ. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. શું કામ દૈવી સાહિત્ય છે? તો કે ભગવાનના મુખેથી નીકળેલી છે, ભગવાનના કંઠસ્થથી નીકળેલી છે, ભગવાનના પોતાના શબ્દો દ્વારા વર્ણવેલી છે, એટલા માટે દૈવી સાહિત્ય છે. પછી કે છે જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે. એટલે કે ભગવદ્ ગીતાને આપણે છે ને ધ્યાનથી વાંચવી જોઈએ. બહુ આપણું આધ્યાત્મિક અને પવિત્ર પુસ્તક છે આપણે. તેના સંદર્ભમાં આ બધાને કહીશ કે ભાઈ આ બધા પાસે જો ડેફિનેટલી ઈ કોપી અથવા તો જે સોફ્ટ કોપી વર્ઝન છે આપણને ઓલરેડી આમાંથી મળી જશે. વોટ્સએપ ગ્રુપમાં લિંક બી આપણને મળી જશે, એમાંથી આપ ડાઉનલોડ ને બધું બી કરી શકો છો. પણ જેમ આપણે સ્કૂલમાં જતા હોય ને, આપણી એક પુસ્તિકા હોય ને, આપણે અલગ અલગ સબ્જેક્ટની કેમ આપણી બધી બુકને આપણે લઈએ, એવી રીતે બધાને વિનંતી કરીશ કે આવી રીતે જો કોઈ સોફ્ટ કોપી નહીં પણ આપણે હાર્ડ કોપી પુસ્તકના રૂપમાં ભગવદ્ ગીતા જો વસાવી લેશો પોતાની પાસે, અને જે પ્રમાણે દીપ્તિ માતાજીએ કીધું, આપણા બધાના ઘરે અલગ અલગ ભગવદ્ ગીતા હશે, આપણે વાંચેલી પણ હશે, પણ જો એમાં ભગવદ્ ગીતા યથાર્થ રૂપે અથવા ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જો ન હોય તો બધાને વિનંતી કરીશ કે આપણા એ વસાવી લ્યો, કે જેથી કરીને આપણને શું છે બહુ ફાયદો થશે આ સમજવામાં. કેવી રીતે? જેમ કે સાથે આપણે નોટ, પેન, કાગળ, પેન્સિલ બી રાખવાનું. આપણા ઘણા પ્રશ્નો હોય તો આપણે એમાં ક્લાસના અંતે પૂછી શકશું. અને ક્યારેક ક્યારેક એવું થશે ને કે આપણને એક પ્રશ્નનો જવાબ આપણને એક પર્ટિક્યુલરલી અધ્યાયના અથવા એક શ્લોકમાંથી મળે, પણ જેમ કે આપણે આપણી યાત્રા જેમ આગળ વધારશું ને, અલગ અલગ અધ્યાયમાં આપણને અલગ અલગ જગ્યાએ પ્રશ્નોનો થોડું થોડું કંઈક ને કંઈક માહિતી મળશે. પછી બધું તમે એમાં નોટ ડાઉન કરશો અને પછી એક ચેનના રૂપમાં તમે બતાવશો ને, ત્યારે તમને લાગશે કે અરે આટલું ઈઝી હતું, હું આટલા વર્ષથી આ સવાલનો જવાબ ગોતતો તો મને મળ્યો જ નહીં. ના જ્યારે ભગવદ્ ગીતાનો કોર્સ કર્યો અને આવી રીતે હું સમજ્યો, કેટલું સરળ રીતે સમજાઈ ગયું, મારો આખો કોયડો જ ઉકેલાઈ ગયો આપણે. એવી રીતે બધાને વિનંતી કરીશ કે પોતાની સાથે કાગળ, પેન, પેન્સિલ બી રાખે, જેથી કરીને કંઈક નોંધણી કરવી હોય તો નોંધ કરે, પ્રશ્નોની નોંધણી કરે, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટની નોંધણી કરે. પુસ્તક બીજો સાથે હશે તો એમાં કોઈક ચીજ આપ અંડરલાઈન કરવી હશે તો અંડરલાઈન કરી લેજો. સાથે સાથે ભાવાર્થ બી આપ જેમ કે ક્લાસ પતે પછી એનું રીડિંગ કરજો. તો જે ક્લાસ એટેન્ડ કર્યો હોય પછી ભાવાર્થ બી સાથે વાંચીએ તો આપણું બધું શું કમ્બાઈન્ડ થઈને આપણું જ્ઞાન ઓર સરસ રીતે વિકસે અને આપણી બધી મૂંઝવણ ને બધી આપણી દૂર થાય. એટલે કે એ પ્રમાણે અહીંયા જેમ વર્ણવેલું છે કે તેને ધ્યાનથી વાંચે અને નિયમોનું પાલન કરે છે, તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે. કારણ કે તમે જો આધ્યાત્મિક જ્ઞાન એવું છે ને કે આધ્યાત્મિક જ્ઞાન મેળવવા પછી જરૂરી નથી કે બધા લોકો ભગવાનનો આશ્રય લે, ભગવાનની શરણાગતિ લે, પણ સાચું આધ્યાત્મિક જ્ઞાનનો વિષય અથવા તો એનો ઉદ્દેશ્ય એ જ છે કે આપણે ભગવાનની શરણાગતિ લેવાની. તો જ આપણે કહી શકીએ કે ભાઈ આધ્યાત્મિક જ્ઞાન સમજો છે સાચા અર્થમાં. બાકી તો વાંચીને તો બધા સમજી લે કે ઠીક છે, ચાલો મેં વાંચી લીધી છે, મને ખબર પડી ગઈ છે. પણ જો ભગવાનની ભક્તિમાં અથવા ભગવાનનો આશ્રયમાં પોતે પ્રવૃત્ત ન થાય ત્યાં સુધી જ્ઞાનનું કંઈ પાર્ટ એપ્લિકેશન જ નહીં ને. આજે માની લો તમને કોઈ મોંઘો મોબાઈલ આપે, તમે કીધું હા મોબાઈલ છે ને મારી પાસે, બરાબર છે, બધું છે, પણ હવે મોબાઈલ આપણે ચલાવ્યો જ ન હોય, મોબાઈલ એમને એમ પડ્યો હોય, એને ચલાવતા બી ન આવડતું હોય, એટલો મોંઘો મોબાઈલ બી ઘરે રાખીને શું ફાયદો આપણને? એટલે કે આ જ છે આપણે ભગવદ્ ગીતા જેવું આટલું અમૂલ્ય આપણી પાસે જ્ઞાન છે. આપણે એને ખાલી પુસ્તકના રૂપમાં ઘરમાં અથવા લાઇબ્રેરીમાં, મંદિરમાં આપણે કવર બવર ચડાવીને કે લાલ કપડું ચડાવીને રાખી મૂકીએ, એ નથી. ભગવદ્ ગીતાને છે ને એકચ્યુઅલી આપણી લાઈફમાં કે ને કે વાંચવા કરતા વધારે એને સમજવી જરૂરી છે. સમજવા કરતા આપણી બુદ્ધિમાં ઉતારવી જરૂરી છે, અને બુદ્ધિમાં ઉતારવા કરતા છે ને આપણા જીવનના આચરણમાં ઉતારવી વધારે જરૂરી છે. એટલે કે ભગવદ્ ગીતાને જેટલી આપણે પોતે જીવીએ ને એટલી આપણને વધારે સરસ સમજાય. તો એટલે કે એને જીવવાનો મતલબ શું કે ભાઈ ભગવાનને આપણે આશ્રય અને શરણાગતિ લેવાની છે ને. એટલે કે આ રીતે જયારે આપણે ભગવાન વિષ્ણુનો આશ્રય લઈએ છીએ ત્યારે તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. આપણને સૌથી મોટો ભય શેનો હોય છે? મૃત્યુનો ભય હોય છે. જ્યારે એકવાર આપણે બીજા અધ્યાયમાં કાલે આગળ વધશું ને કે ભાઈ આપણે આ શરીર નથી ને આત્મા છીએ ને, આવા ઘણા બધા ભય આપણા દૂર થઈ જશે અને ચિંતાઓથી મુક્તિ. જ્યારે 5મા અધ્યાયમાં જશું ને 29મા શ્લોકમાં, ત્યારે આપણને સમજાઈ જશે કે ભાઈ આ જે પીસ ફોર્મ્યુલા જે ભગવાન આપણને આપે છે, કેટલી બધી આપણને ચિંતા હોય છે. મારો જોબમાં પ્રમોશન મળશે નહીં મળે, બિઝનેસ ટાર્ગેટ થશે નહીં થાય, નોકરીમાં ટાર્ગેટ છે નથી થયું, સેલ વધશે, પ્રોફિટ વધશે, કેટલી ચિંતાઓ બધી હોય છે. આ બધી ચિંતાઓમાંથી પછી છે ને આપણે મુક્ત થઈ જશું અને ભય અને મુક્ત બંનેમાંથી આપણે
સરસ રીતે આપણું સુખપૂર્વક અને શાંતિપૂર્વક આપણે આપણું જીવન જીવી શકશું. આપણે આખા જીવન દરમિયાન શેના માટે પ્રયત્ન કરીએ છીએ? સુખ અને શાંતિ મેળવવા માટે જ ને. અને આ સુખ અને શાંતિ સાચી જો આપણને મળે ને, તો જ્યારે ભગવાનનો આશ્રય લઈએ ને, ત્યારે જ આપણને બધી ચીજ સમજાય છે અને આ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણને સાચી સુખ અને શાંતિ મળે છે. હવે જોઈએ મહાત્મ નંબર 2, એટલે કે જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને તથા ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે, તો ભગવાનની કૃપાથી, એટલે કે જો ભગવાનની કૃપા પણ આપણા ઉપર થવી હોય ને, એમને એમ નથી થતી. જ્યારે આપણે ભગવાનનો આશ્રય લીધો હોય, શરણાગતિ લીધી હોય અને આ બધું જ્ઞાન આપણે મેળવીએ, ત્યારે જઈને ભગવાનની આપણા ઉપર કૃપા થાય છે. અને એ કૃપા કેવી રીતે પછી થાય છે? તો કે તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. ડેફિનેટલી આપણે મનુષ્ય જીવન મળ્યું છે, કંઈક પુણ્ય કર્મ બી કર્યા છે ને કંઈક પાપ કર્મ બી કર્યા છે, એટલે તો આને બેધારી તલવાર કહેવાય છે. અને આવી રીતે જો આપણે ભગવાનની શરણાગતિ લઈએ, ભગવાનનો આશ્રય લઈએ, તો જેમ પછી 18મા અધ્યાયમાં ભગવાન આપણને બતાવશે કે મારી શરણાગતિમાં જે આવે છે અને બધાના પાપોનો નાશ કરું છું, ડરીશ નહીં. આવી રીતે આપણે સમજી શકીએ કે બીજો આપણે ડેફિનેટલી આપણે જાણતા બી નથી કેટલા આપણા પાપ કર્મ આ જન્મના નહીં પણ આગલા જન્મના પણ પાપ કર્મ આપણે ભોગવતા હશું, પુણ્ય કર્મ આપણે ભોગવતા હશું, કઈ ખબર નથી આપણને. અને આવી રીતે આપણા દુષ્કૃત્યોથી પણ આપણે દૂર થઈ શકીએ છીએ. ક્યારે? તો કે જ્યારે ભગવદ્ ગીતાને આપણે નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી વાંચીએ. નિષ્ઠાપૂર્વક ગંભીરતાથી વાંચવાનો મતલબ શું? તો કે એને આચરણમાં મૂકવાની. હવે ત્રીજું મહાત્મા આપણને બતાવે છે કે કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર જલમાં, ગંગાજલમાં એકવાર પણ સ્નાન કરે છે, તો તે ભૌતિક જીવન અથવા ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. આપણે ડેઈલી સવારે આપણું નિત્ય કર્મ કરીએ છીએ, એનાથી શું થાય છે? આપણું શરીર શુદ્ધ થાય છે ને, એટલે કે એક્સટર્નલી બધું શુદ્ધ થાય છે, પણ આપણું આંતરિક જે શરીર છે એ શુદ્ધ થાય છે. શું આપણું મનમાં નેગેટિવ વિચારો આવવાના બંધ થાય છે? આપણી બુદ્ધિ સાત્વિક થાય છે? આપણું આચરણ એકદમ સરસ મજાનું થાય છે? તો કે ડેફિનેટલી આ બધું નથી થતું. તો જ્યારે આંતરિક શુદ્ધિ માટે તો આપણે કંઈ કરતા જ નથી, ખાલી બાહ્ય શુદ્ધિ માટે મોંઘેરો સાબુ લઈ આવીએ, મોંઘેરા શેમ્પુ લઈ આવીએ, બધું લઈ આવીએ, પણ એનાથી શું ફાયદો મળવાનો છે? પણ જ્યાં સુધી આંતરિક શુદ્ધિ ન થાય ત્યાં સુધી આપણને મનમાં સુખ અને શાંતિ બધું મળવાની નથી. અને આપણે આ જો ભવસાગર એટલે કે આ મલિનતાથી દૂર થવું હોય, આ ભૌતિક દુનિયાને પાર કરવું હોય, તો ડેફિનેટલી આપણે પોતાની આંતરિક શુદ્ધિ કરવાની છે. અને આંતરિક શુદ્ધિ શેનાથી થાય? તો કે ભગવત રૂપી પવિત્ર ગંગાજળમાં. આમાં ગંગાજળમાં જો આપણે નાહીએ ને, જેમ કીધું ને, આપણે આપણા ઘરે આ વહેતી ગંગા છે ભગવદ્ ગીતાના જ્ઞાન રૂપી. અને આ વહેતી ગંગામાં આપણે ઘરે બેઠા બેઠા આપણે આમાં આંતરિક શુદ્ધિ આપણે કરવાની છે. અને આ આંતરિક શુદ્ધિ કરશું તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સદા સદા માટે મુક્ત થઈ જાય છે આ ભૌતિક દુનિયાની મલિનતામાંથી. પછી હવે ગીતા મહાત્મ નંબર 4 જોઈએ આપણે. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, આપણે આગળ જ જાણ્યું એ પ્રમાણે. તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી, માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખનથી વાંચવી જોઈએ. તમે જો બધી જગ્યાએ છે ને કેટલા ઇમ્પોર્ટન્ટ આપણે ધ્યાનથી, નિષ્ઠાપૂર્વક, ગંભીરતાથી, શ્રદ્ધાથી, આ બધા શબ્દો છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે ભગવદ્ ગીતાને બહુ જ સરસ મજાનું પવિત્ર અને આધ્યાત્મિક પુસ્તક ગણીને આપણે એમાં જોઈને કઈને ડૂબી જઈએ આપણે, ત્યારે આપણને આ બધા ફાયદા મળી શકે છે. એટલે કે ધ્યાનથી અને ખનથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. કહેવાય છે કે આપણા બધા જે વેદો, ઉપનિષદો જે બધા આવેલા છે, જેમ કે 4 વેદો, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, એ બધાનો સારાંશ આપણે ઉપનિષદોમાં છે. એવી રીતે આપણા પુરાણો છે, ઉપપુરાણો છે, ઉપનિષદો છે, બ્રહ્મ સંહિતા છે, આવા કેટલા બધા શાસ્ત્ર છે. પણ જો આ ખાલી ભગવદ્ ગીતા રૂપી આપણે કહીએ ને કે આ બધા શાસ્ત્રોનો સાર છે ભગવદ્ ગીતામાં આવેલો છે. અને એ સાર છે ને ભગવાન પોતે પોતાના શબ્દોમાં આપણને કહે છે. તો એને જ જો આપણે સરસ રીતે સમજી લઈએ ને, તો આ બધા વેદોનો છે ને આપણને સમજાઈ જાય. કારણ કે 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે આ બધા વેદો અથવા જે બધું જે છે એનો સાર શું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણને જાણવા. અને આમાં ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાના પોતાના મુખેથી આપણને પોતાના વિશે બધું જ્ઞાન આપે છે. હવે મહાત્મ નંબર 5 જોઈએ આપણે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. આપણે જેમ શું છે, કોઈ માણસ મૃત્યુ પામતો હોય, એના છેલ્લા શ્વાસ ગણતો હોય,
ત્યારે આપણે એના મુખમાં ગંગાજળને મૂકીએ છીએ ને, શેના માટે? તો કે ભાઈ એને મુક્તિ મળી જાય. તો જે ગંગાજળ પીવાથી 2 ટીપાથી એને મુક્તિ મળવાના એવા આશયથી આપણે એને કરતા હોઈએ, આ તો ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે ભગવાનના મુખેથી નીકળેલું છે. એનું જો અમૃતપાન આપણે કરીએ જીવતા જીવન, તો ઓટોમેટિકલી આપણે મુક્તિ તરફ આપણે આગળ વધી શકીએ. કોને ખબર છે આપણે અંતકાળે આપણને ગંગાજળ પીવા વાળા કોઈ મળશે કે નહીં? આજે તો કેટલી બધી આપણે દુનિયા આગળ વધી ગઈ છે. આપણે કેટલું બધું ટ્રાવેલ બધું કરતા હોઈએ છીએ. કોને ખબર ક્યાં આપણે એક્સિડન્ટ થઈ જાય ને કેવી રીતે મૃત્યુ પામે, કોઈ આજુબાજુ હોય કે ન હોય, કોઈ આપણને ગંગાજળના 2 ટીપા આપી શકે કે ન આપી શકે. પણ જો આવી રીતે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે કેળવેલું હોય અને 8મા અધ્યાયમાં ભગવાન આપણને જ્યારે બતાવશે કે અંત સમયે પણ જે મારું નામ લે છે, કેવળ અને કેવળ મારું નામ, તો એ પણ મારે ધામને પામે છે. તો આ બધું આપણે શું છે, આવી રીતે જો ભગવદ્ ગીતાનું જ્ઞાન કેળવી લઈએ તો પછી આપણને ગંગાજળની અથવા કોઈની હાજરીની પણ જરૂર ન પડે કે ગંગાજળ આપણા મુખમાં મૂકે. હવે મહાત્મ નંબર 6 જોઈએ કે આ ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતા છે, તમામ ઉપનિષદોનો સાર છે, ગાય જેવી છે અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ ગાયને દોહે છે. અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. તો અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની આપણને કમ્પેરિઝન બતાવે છે ને, પહેલા એ સમજી લઈએ. જેમ કે ગાયને આપણે દોઈએ એમાંથી દૂધ નીકળે, પણ જ્યારે ગાયને દોહતા હોઈએ આપણે, ત્યારે જો એની સામેનું વાછરડું ઊભું હોય ને, તો ગાય આપણને દોવામાં આપણને જલ્દી દૂધ આપે, સારું દૂધ આપે, વધારે માત્રામાં દૂધ આપે, કારણ કે એના વાછરડાની જોઈને પોતે ખુશ થતું હોય. અહીંયા પણ જે કમ્પેરિઝન આપી ભગવાને આપણને, અર્જુનને છે ને એક વાછરડા તરીકે કહે છે અને ભગવાન શ્રી કૃષ્ણ આપણે પોતે જાણીએ છીએ કે ગ્વાલા હતા. અને ભગવદ્ ગીતા જે છે એને ગાયના પ્રતીક રૂપે કહે છે. એટલે કે ગાયના પ્રતીક રૂપે ભગવદ્ ગીતામાંથી જે જ્ઞાન જે છે એને ભગવાન શ્રી કૃષ્ણ પોતે ગ્વાલા તરીકે એનું જ્ઞાન દોહે છે અને અર્જુન જેનો વાછરડા તરીકે ઊભો છે એના મારફત દ્વારા એ જ્ઞાન આપણને પીરસે છે અને એ જ્ઞાન આજની તારીખમાં આપણે બધા એને ગ્રહણ કરીએ છીએ. હવે પછી છેલ્લું મહાત્મ નંબર 7 જોઈએ કે આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક જ મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જાપ કરો. આજે આપણે ઘણા વખતથી સાંભળતા આવીએ છીએ, હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, હિન્દી ચીની ભાઈ ભાઈ. પણ એમાં કેટલી સફળતા મળી છે આપણને, મને કહ્યું. ચાલો એ તો ભૂલી જાઓ, બાકી આખી દુનિયામાં પણ આજની તારીખમાં પણ કેટલા બધા યુદ્ધો થાય છે. કેટલા બધા યુદ્ધો થઈ ગયા, કેટલા ચાલે છે અને કેટલા થશે ખબર નહીં. ઘણી બધી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ એ સપાણી છે કે જેનો એકમાત્ર ઉદ્દેશ શું છે કે ભાઈ વિશ્વમાં શાંતિ લાવે. પણ એ ઉદ્દેશમાં એકમાત્ર ઉદ્દેશથી આટલી મોટી સંસ્થાઓ સ્થપાણા છતાં બી એ લોકો શું શાંતિ લાવી શક્યા છે? નથી લાવી શક્યા, નથી થઈ શક્યા સફળ. એમાં આપણામાં પણ એક સૂત્ર છે, વસુદેવ કુટુંબકમ. એ ક્યારે સફળ થઈ શકે? જ્યારે આપણે જાણી શકીએ કે ભાઈ આપણા બધાના સોર્સ કોણ છે, તો કે એક જ છે અને એ છે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. જ્યારે આપણામાં એવી ભાવના આવે ત્યારે તો આપણે એકબીજાને ભાઈ ભાઈ સમજીએ, ત્યારે આપણે સમજીએ કે બધામાં એક જ અંશ રહેલો છે, એક જ આત્મા રહેલો છે, જે ભગવાન શ્રી કૃષ્ણનો છે અંશ. અને એના માટે જેમ આપણે એક મંત્ર છે, આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આવા કોઈ પણ એક મંત્રની આપણે જ્યારે સ્તુતિને બધું કરીએ અને ભગવાન શ્રી કૃષ્ણને આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણીએ, ત્યારે જ આવી બધી શાંતિ તરફ આપણે આગળ વધી શકીએ. બાકી ગમે તેટલી સંસ્થાઓ સ્થપાય કે ગમે તેટલા નારા થાય, કોઈ જગ્યાએ શાંતિ સ્થપાવવાની જ નથી. આ રીતે આપણે જાણ્યું કે ભગવદ્ ગીતાનું મહાત્મ શું છે. હવે આપણે શોર્ટમાં જાણીએ કે શ્રીલા પ્રભુપાદજી જે આપણે ઇસ્કોનનો ફૂલ ફોર્મ તો મારા ખ્યાલથી ઘણા લોકોને ખબર હશે. કોણ કહેશે મને ફટાફટ ઇસ્કોનનો ફૂલ ફોર્મ? હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી. જી ઇન્ટરનેશનલ માતાજી. સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. બરાબર. ઇસ્કોન એટલે ISKCON, ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. ધન્યવાદ વિજય માતાજી. એટલે કે ઇસ્કોનના એના જે સ્થાપક આચાર્ય છે, એટલે કે જેણે આ ફાઉન્ડેશન કર્યું, જેને ફાઉન્ડર છે, કોણ? તો કે ભાઈ પરમ પૂજ્ય અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. એના ભાવાર્થ ઉપર, જે પ્રમાણે આપણે સ્ટાર્ટિંગમાં કીધું ને, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ યથાર્થ રૂપે, એમના ભાવાર્થ ઉપર આપણે એના બેઝ લઈને આપણે આગળ વધીએ છીએ. તો આ જે શ્રીલા પ્રભુપાદજી છે, એમનું બાળપણનું નામ, હુલામણું નામ નંદુલાલ તરીકે પણ એને કહેતા. અને એમનો જન્મ જે છે 1 સપ્ટેમ્બર 1896 બંગાળ, આપણા ભારત હિન્દુસ્તાનમાં બંગાળ નામનું, વેસ્ટ બંગાળ નામનું એક રાજ્ય છે, એમાં કલકત્તા શહેરમાં એમનો થયેલો હતો.
એમના પિતાનું નામ હતું ગોરમોહન દે, એમની માતાનું નામ હતું રજની દે. અને એ પણ કુટુંબ બહુ સારી, સંસ્કારી અને સંપન્ન કુટુંબ હતું. એટલે કે આવું આધ્યાત્મિક જ્ઞાનથી પ્રવૃત્ત થયેલું હતું. અને એમના પિતાએ જ્યારે શિલા પ્રભુપાદજી 5 વર્ષના હતા ત્યારે તેમને રમકડા રૂપે એક રથ લઈ આવીને રમવા માટે આપેલો હતો. આજની તારીખમાં જે એવું નહીં કે ભાઈ આપણે હાઈટેક રમકડાને બધા જોતા હોય છે, એવું નહીં, પણ એક સરસ મજાનો એક લાકડાનો એવો રથ આવીને એને રમકડા રૂપે આપે છે. અને શ્રીલા પ્રભુપાદજી પણ આપણે કહીએ નાનપણથી એવા આધ્યાત્મિક જ્ઞાન અને સંસ્કાર એનામાં પ્રવૃત્ત હતા, તો એ પણ એના બાળ મંડળીને મિત્રોને લઈને પોતે યાત્રા કાઢતા. અને ભારત દેશ છોડીને જો વિદેશમાં સૌ પ્રથમવાર કે પહેલા કોઈ રથયાત્રા કાઢી હોય તો એ શ્રીલા પ્રભુપાદજી જતા, બીજા કોઈ નહોતા. અને આજની તારીખમાં તો આપણે જોઈએ છીએ કે ભાઈ ભારત દેશમાં તો અલગ અલગ રાજ્યોમાં રથયાત્રા નીકળે જ છે, પણ કેટલા બધા દુનિયાના બીજા અલગ અલગ દેશોમાં પણ રથયાત્રાનું બહુ મોટા પાયે આયોજન થાય છે. તો એ બીજા કોઈ નહીં પણ આપણા શ્રીલા પ્રભુપાદજી જ હતા. અને એ જ શ્રીલા પ્રભુપાદજી હતા જ્યારે 1922માં, એટલે કે જ્યારે એમની ઉંમર 26 વર્ષની હતી, ત્યારે સૌ પ્રથમ આધ્યાત્મિક ગુરુ એટલે કે અભય ચરણાવિંદ સરસ્વતી ઠાકુરને પોતે મળેલા. અને ત્યારે એમણે દીક્ષા નહોતી લીધેલી, પણ પછી જ્યારે 1933માં, એટલે કે 11 વર્ષ ફરીથી પાછા એમના ગુરુની મળ્યા અને ત્યારે એમણે ઓફિશિયલી દીક્ષા લીધી. પણ જ્યારે પ્રથમ મુલાકાત હતી ત્યારે જ આપણે સરસ્વતી ઠાકુરને લાગ્યું કે આ શિલા પ્રભુપાદમાં કંઈક એવી કાબિલિયત અથવા વિશેષતા છે કે જેથી કરીને એને કોઈ તો એને કીધું કે ભાઈ તારે આ જે કૃષ્ણમય ભાવનામૃત છે એનો ભારત દેશમાં નહીં પણ દેશ વિદેશમાં પણ અલગ અલગ ભાષાઓમાં પ્રચાર કરવાનો છે. પછી 1933માં એમણે જ્યારે ઓફિશિયલી દીક્ષા લીધી ત્યાર પછી કાર્યમાં પોતે પ્રવૃત્ત થયા અને સૌ પ્રથમ પોતે બેક ટુ ગોડહેડ મેગેઝિન 1944માં પોતે શરૂ કર્યું. ઘણો બધો સંઘર્ષ કર્યો તો આ મેગેઝિનને પોતે ચલાવવામાં અને એમાં, પણ આજની તારીખમાં બી શરૂ થયા પછી વિદેશોમાં પણ ઘણી બધી જગ્યાએ બેક ટુ ગોડહેડ મેગેઝિન આજની તારીખમાં પણ પ્રસ્તુત થાય છે. એ ફોર્ટનાઇટલી મેગેઝિન છે, એટલે કે મહિનામાં 2 વાર પ્રસ્તુત થાય છે. પછી 1950માં, એટલે કે જ્યારે એમની ઉંમર 54 વર્ષની હતી ત્યારે પોતે વનપ્રસ્થમાં ત્યાં આગળ વધ્યા અને 1959માં, એટલે કે જ્યારે એમની ઉંમર 63 વર્ષની હતી ત્યારે એમણે પોતે સંન્યાસ લીધો. અને 1965માં સૌ પ્રથમવાર પોતે એક કાર્ગો શિપમાં બેસીને આપણે અમેરિકાની યાત્રા માટે ગયા, કારણ કે એમના ગુરુનો આદેશ શું હતો કે ભાઈ વિદેશોમાં જઈને આ કૃષ્ણમય ભાવનામૃતનો પ્રચાર કરવાનો છે. પણ એનો મતલબ એમ નથી કે 1933થી લઈને 1965 સુધી એમણે ભારતમાં પ્રયાસ ન કર્યા. ઘણી મહેનત કરી. આપણો ભારત દેશ ત્યારે આઝાદ નહોતો, તેમ છતાં પણ એણે ઘણી મહેનત કરી. 32 વર્ષ સુધી એણે ભારતમાં આ બધા પ્રયાસો પોતાના કોન્સ્ટન્ટલી ચલાવતા ગયા. પણ જેમ કે ને કે ભાઈ જેટલી એણે મહેનત કરી એના પ્રમાણમાં એને ભારતમાં સફળતા ઓછી મળી. અને 1965માં જ્યારે કાર્ગો શિપમાં બેસીને અમેરિકામાં ગયા, એટલે કે જેમાં માલની અવર જવર થતી હોય ને એવા કાર્ગો શિપમાં, એમની કે હવાઈ જહાજમાં બેસીને ગયા. અને એમાં પણ એમને 2 હાર્ટ એટેક આવ્યા, પણ એ બંનેમાંથીમાં પણ પોતે ઉગરી ગયા, કારણ કે રામ રાખે તેને કોણ ચાખે. અને 1965માં જઈને પછી એણે અમેરિકામાં જઈને આ બધી આપણે કૃષ્ણભાઈ ભાવનામૃતની મુવમેન્ટ આપણી શરૂ કરી. અને 1966માં સૌ પ્રથમવાર એમણે ઇસ્કોનની સ્થાપના કરી. અને ત્યાર પછી કહી શકીએ કે 1965થી લઈને 1977 જ્યારે એમણે પોતાનો દેશ છોડ્યો, એટલે કે 81 વર્ષની ઉંમરે જ્યારે એમણે દેશ છોડ્યો ત્યારે એમણે આખા પૃથ્વીની છે ને લગભગ 14 વાર પરિક્રમા કરેલી હતી. આખા અલગ અલગ દેશોમાં પોતે ફર્યા અને કહીને કે 100થી ઉપર પણ વધારે ઇસ્કોનના મંદિરો અલગ અલગ દેશોમાં પોતે પોતાના જીવનકાળ દરમિયાન ઓલરેડી બનાવી દીધેલા હતા. અને આના ઉપરાંત એમણે ખાલી મંદિરો બનાવ્યા નહીં પણ અસંખ્ય પુસ્તકો બી લખ્યા. એમાં ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, એમના લાઈફનું સૌથી મોટું આપણે કહી શકીએ અચીવમેન્ટ. 12 સ્કંદ 18 વોલ્યુમમાં એમણે પોતે ભાગવતમનું જ્ઞાન આપણને આપ્યું. એવી રીતે ઘણા બાકી બધા પુસ્તકો પણ એમણે પોતે સંપાદિત કરેલા છે. અને આ બધા પુસ્તકો એમ નહીં કે ખાલી આપણી ભારતીય ભાષામાં છે, ભારતની તો બધી અલગ અલગ ભાષાઓમાં છે જ, પણ છે ને વિદેશીઓની પણ અલગ અલગ ભાષામાં છે. સ્પેનિશ, ઇવન ચાઇનીઝ ભાષામાં ભગવદ્ ગીતા ને બધું છે. અલગ અલગ ઘણી બધી ભાષાઓમાં બધા પ્રભુપાદજીના પુસ્તકો છે ને આજની તારીખમાં પણ બધા છે. કારણ કે પ્રભુપાદજી કહેતા કે ભાઈ હું હંમેશા જીવિત રહીશ. શેના દ્વારા? તો કે ભાઈ મારા પુસ્તકો દ્વારા. એટલે કે આ રીતે આપણે શોર્ટમાં શ્રીલા પ્રભુપાદજીની લાઈફ હિસ્ટ્રી આપણે સમજ્યા. હવે જ્યારે 21 અને 22માં શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઊભા રાખો કે જેથી અહીં ઉપસ્થિત
યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. તો આવી રીતે જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભાઈ મારા રથને એટલે કે એનો જે 4 ઘોડાવાળો અશ્વવાળો જે રથ હતો એ રથને તમે યુદ્ધ ભૂમિની કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાઓ. શું કામે? તો કે જેથી કરીને હું જોઈ શકું કે ભાઈ મારે કોની સામે લડવાનું છે અને કોણ મારી સામે લડવા આવ્યા છે. આ સમજવા માટે આપણે એક દાખલો લઈએ. જેમ કે માની લે કોઈ ક્રિકેટ મેચ હોય અને બેટ્સમેન એક જૂનો બેટ્સમેન આઉટ થયો, નવો બેટ્સમેન ત્યારે પીચ ઉપર આવે તો એ શું કરે? આખા પીચનું અવલોકન ને બધું કરે ને, બધું આખું જોવે ને ગ્રાઉન્ડ ને બધું. એવી રીતે અર્જુનને પણ અહીંયા ઈચ્છા થાય છે કે ભાઈ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિની વચ્ચોવચ જઈને જોવું તો સહી કે કોણ કોણ તમારી સામે આવ્યા છે લડવા અને મારે કોની સામે લડવાનું છે અને કેવી ટાઈપની બધી વ્યૂહરચના કરેલી છે. જેમ કે નવો બેટ્સમેન આવીને શું જોવે? આખું ફિલ્ડિંગનું સેટઅપ ને બધું જોવે ને, કેવી રીતે છે, શું છે, ક્યાં ફિલ્ડર ઉભો છે, કઈ જગ્યા મારે રમવો, કયો બોલ કેવી રીતે આવે તો ક્યાં મારવો. આવી રીતે અર્જુન પણ આખા કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારા રથને વચ્ચોવચ લઈને જાઓ. અને આ જગ્યા હતી જ્યાં પછી અર્જુન જ્યારે નિરીક્ષણ કરે છે, જે આપણે આ અધ્યાયમાં જોશું કે એ નિરીક્ષણ શું કરે છે, એના મનમાં કેવા વિચારો આવે છે. અને અહીંયા પછી ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. એટલે કે આ એ જગ્યા છે જ્યાંથી ભગવદ્ ગીતાનું ઉદ્ગમ સ્થાન છે. એટલે કે ભગવદ્ ગીતા જ્યાંથી ઉદ્ભવીને એ સ્થાન ઉપર આપણે અત્યારે પહોંચી ગયા છીએ. હવે પછી આ કીધા પછી હવે જોઈએ કે આપણે મેઇન અધ્યાય જે છે હવે શરૂ થશે. આપણે અત્યાર સુધી આપણે કહી શકીએ કે થોડું ઘણું આપણે ઇન્ટ્રોડક્શન, કેવી રીતે આપણે આ કોર્સને બધું ચાલશે એ વિશે જાણ્યું, શ્રીલા પ્રભુપાદજીની હિસ્ટ્રી જાણી, ભગવદ્ ગીતાનું મહાત્મ જાણ્યું, ભગવદ્ ગીતામાં કયા કયા વિષયનું જ્ઞાન મળશે એ બધું જાણ્યું આપણે. એટલે કે આ ઇન્ટ્રોડક્શન પાર્ટ આપણે કહી શકીએ. અને હવે અહીંયા પહેલો અધ્યાય જે છે જેનું નામ છે અર્જુન વિષાદ્ય અથવા તો કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ. કારણ કે 3 લોકો તેનું નિરીક્ષણ કરતા હોય છે અને બધાનું અલગ અલગ કેવી પ્રતિક્રિયા હોય છે એ પણ આપણે જાણશું. તો થોડોક ટાઈમ વધારે લઈશું આપની પાસેથી. અત્યારે લગભગ હજી 5 થી 7 મિનિટ કદાચ બાકી છે ક્લાસ પૂરો થવાને. તો આપની બધાની અનુમતિ છે શું આગળ વધીએ આપણે? 5-10 મિનિટ વધારે લેશો તો ચાલશે? હા પ્રભુજી. ઓકે, હા પ્રભુજી. સરસ. તો હવે જે આપણે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ એટલે કે અધ્યાય પહેલાનું જે નામ છે, કોણ લોકો નિરીક્ષણ કરતા હતા? તો કે અહીંયા જે પ્રમાણે ફોટો આપેલો છે, આ કોણ 3 જણ છે? કોણ કહેશે મને? 1, 2 અને આ 3. હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધન. અર્જુન અને સંજય. ઓકે, સંજય કોણ બોલ્યો? સંજય ક્યાં છે આમાં? સોરી. એકચ્યુઅલી ઓકે, ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધન ઈ બરાબર છે. સંજય આમાં નથી, પણ સંજય બીજી રીતે છે. બરાબર. આ ધૃતરાષ્ટ્ર. હવે તમે કહેશો કે ધૃતરાષ્ટ્ર યુદ્ધભૂમિનું ક્યાંથી નિરીક્ષણ કરે? એ તો આંધળો હતો અને કેટલો હસ્તિનાપુર બેઠો હતો, હસ્તિનાપુરમાં બેઠા હતા. કુરુક્ષેત્ર યુદ્ધભૂમિ તો કેટલી દૂર આવેલી હતી. ડેફિનેટલી જ્યારે એમનો મંત્રી જે છે અથવા તો એનો સારથી કહી શકીએ આપણે, સંજય જે છે એને દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા હતા વેદ વ્યાસ મુનિની કૃપાથી. અને આંખે દેખ્યો અહેવાલ જે છે એના મહારાજ ધૃતરાષ્ટ્રને સંભળાવી રહ્યો હતો. અને આ છે અર્જુન. ડેફિનેટલી જે પ્રમાણે અર્જુને 21-22 શ્લોકમાં કીધું કે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાવ રથને. અને આ છે આપણે દુર્યોધન. કારણ કે હવે પછી ઇમિડિયેટલી બાકી બધા જે શ્લોક શરૂઆત થાય છે આપણે એ પહેલા ધૃતરાષ્ટ્રના પહેલા શ્લોકથી આપણે શરૂઆત થાય છે અને પછી બાકી બધા શ્લોક આપણે દુર્યોધનના આવે છે અને અંતના બધા શ્લોકો આપણે અર્જુનના આવે છે. તો એ સિક્વન્સમાં આપણે ત્રણેયની પ્રતિક્રિયા શું હતી જાણશું. પહેલા આપણે ધૃતરાષ્ટ્રની પ્રતિક્રિયા જાણશું, પછી આપણે દુર્યોધનની પ્રતિક્રિયા જાણશું અને અંતમાં આપણે અર્જુનની પ્રતિક્રિયા જાણશું. તો પેલા ધૃતરાષ્ટ્ર મહારાજની પ્રતિક્રિયા જોઈએ આપણે કે ભાઈ આ જે ભગવદ્ ગીતા જે છે એમાં ટોટલ 700 શ્લોક છે. 700 શ્લોકમાંથી 574 શ્લોક છે ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે, 84 શ્લોક અર્જુન બોલે છે, 41 શ્લોક આપણે સંજય બોલે છે, આપણે સંજય છે. અને એકમાત્ર શ્લોક જે આ પહેલો શ્લોક આપણી સામે છે એ આ રીતે છે, ધૃતરાષ્ટ્ર વાચ, એટલે કે ધૃતરાષ્ટ્ર બોલે છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવશ્ચૈવ કિમ કુર્વત સંજય. એટલે કે આવી રીતે ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે, જેને દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા હતા અને આંખે દેખ્યો અહેવાલ જે બતાવતો હતો. શું પૂછે છે ધૃતરાષ્ટ્ર મહારાજ સંજયને? તો કે ધર્મક્ષેત્ર, એટલે કે જે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ જે આજની તારીખમાં ભારત દેશમાં હરિયાણા રાજ્યમાં આવેલી છે
એને વિશેષણ રૂપે ધર્મક્ષેત્ર તરીકે વાપરે છે. શું કામ ધર્મક્ષેત્ર ધૃતરાષ્ટ્રને વર્ણવે છે? તો કે એ એક એવી પવિત્ર ભૂમિ હતી કે જ્યાં કુરુ વંશના એક રાજાએ બહુ કઠોર તપસ્યા ઘણા વર્ષો પહેલા કરેલી હતી અને એને એવું વરદાન પ્રાપ્ત થયેલું હતું કે આ યુદ્ધ ભૂમિ ઉપર જે કોઈ પણ આપણે યુદ્ધ થશે ભવિષ્યમાં, એમાં જે નીતિના માર્ગે હશે એની પરાજય ક્યારેય નહીં થાય, હંમેશા વિજય નીવડશે. એટલા માટે એને ધર્મક્ષેત્ર કહેવાય છે. બીજું કારણ એ કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા ત્યારે એક દિવસ જ્યારે સૂર્યગ્રહણ હતું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે મથુરામાં પોતે વાસ કરતા હતા ત્યારે બધા વ્રજવાસીઓને બધાને ત્યાં એકત્રિત કરે છે અને ત્યારે પણ એક બહુ મોટા યજ્ઞનું આયોજન થાય છે. અને ત્રીજું કારણ એ કે જ્યારે આ કુરુક્ષેત્રની યુદ્ધ લડવાનું હતું ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ યુદ્ધ ભૂમિ ઉપર હાજર હતા. એટલે કે અલગ અલગ કારણો માટે ધૃતરાષ્ટ્ર જે છે કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર તરીકે વિશેષણ રૂપે વાપરીને એને વર્ણવે છે. સમવેતા એટલે કે ભેગા થયેલા, યુદ્ધસ્વ એટલે કે શું શેના માટે? તો કે યુદ્ધ કરવા માટે. મામકા એટલે કે મારા, પાંડવસ્ય એટલે કે પાંડવના, કિમ કુર્વત એટલે કે શું કરે છે, એવી રીતે સંજયને પૂછે છે. હવે તમે કહો, આ પ્રશ્ન ધૃતરાષ્ટ્ર મહારાજનો વ્યાજબી કહેવાય? તમે શું કહેશો આ બધા? સંજયને જે પૂછે છે વ્યાજબી પ્રશ્ન હતો એ? શું લાગે છે આપણે બધાને? હા, ના. કેવી રીતે ના? ને એમ કેવું જોઈએ કે અમારા પુત્ર શું કરે, એને એમ કીધું મારા ને પાંડુના શું, એટલે અલગ જ તારવી દીધા. ઓકે, બરોબર. ચાલો, હજી બીજો કોઈ જવાબ આપના આના સંદર્ભમાં? હા, એનું હરે કૃષ્ણ એનું પક્ષપાતી વર્ણન દર્શાવે છે કે મારા અને તારા, આપણા નથી કેતો પણ મારા ને તારાથી વાત શરૂ કરે છે. એટલે અહીંયા એનું મામકા કહીને પક્ષપાતી વર્ણન દેખાડે છે ધૃતરાષ્ટ્ર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો, સરસ હશે માતાજી. ડેફિનેટલી આ બધા છે ને આપણે રિપીટર પાર્ટિસિપન્ટ છે, એટલે બધાને છે ને જ્ઞાન આપણે ઓલરેડી આ બધી ચીજનું થયેલું છે, એ રીતે વર્ણવે છે. પણ જે કોઈ નવો પાર્ટિસિપન્ટ હોય અને જે પ્રથમવાર આપણે ભગવદ્ ગીતાના ક્લાસીસ જોઈન કરતો હોય અને કાંઈ ન જાણતો હોય તો એના મનમાં એક સહેજે પ્રશ્ન ઉભો થાય, આ કેવો સ્ટુપિડ ક્વેશ્ચન છે. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ, એટલી મોટી મોટી સેના ત્યાં એકત્રિત થયેલી હતી, તો લડવા માટે ભેગી થયેલી હોય ને, બીજું શું કરે ત્યાં? ધૃતરાષ્ટ્ર કેવું આમ સ્ટુપિડ ક્વેશ્ચન આપણને લાગે. કેમ કુર્વત શું કરે છે ભાઈ ત્યાં? ત્યાં કોઈ ત્યાં પાર્ટી શો હતો? ત્યાં કોઈ લગ્ન પ્રસંગ થોડી ને હતો? કે ત્યાં કોઈ એન્ટરટેનમેન્ટ શો થોડી ને હતો? કે બંને બધા આટલી મોટી મોટી સેના લઈને જાય અને ત્યાં એ લોકો એન્ટરટેનમેન્ટ કરવાના હતા કઈ? એટલે એમ લાગે કે નહીં? પણ ડેફિનેટલી આ બધા આપણે અક્ષય પ્રભુજીએ, શશી માતાજી બધા જવાબ આપ્યો ને, એ બધા જવાબ સાચા છે. પણ એક કોમન સેન્સ તરીકે જો આપણે જઈએ ને તો એ ધૃતરાષ્ટ્રનો પ્રશ્ન છે ને જરાય વ્યાજબી નો કહેવાય એમ જોવો તો. અને હવે આપણે જોઈએ કે આધ્યાત્મિક દ્રષ્ટિએ આ તો જસ્ટ એક લાઇટર મોમેન્ટ તરીકે જોયું. લાવા છે ને કપડા ટીકાબેન ને, એટલે મને ખબર છે ગઈ વખતે આપણે 3 રાત જાગ્યા હતા અને કપડા આવી ગયા ને પછી પતી ગયું. કોણ એ તો આમ જ્ઞાન નો જ્ઞાન ફરાણું કેટલું બોલતી અવાજ આવે છે. પ્લીઝ ઓકે, પ્લીઝ મ્યુટ રાખજો ને પોતાને બેકગ્રાઉન્ડ અવાજમાં. ઓકે, તો અહીંયા જે ધૃતરાષ્ટ્ર પ્રશ્ન પૂછે છે ને, આપણે હવે થોડું ગુડ મિનિંગના હિસાબે જોઈએ કે આમ જોવા જાવ ને તો કુરુક્ષેત્રનું જે યુદ્ધ રચાણું ને એના જો પાછળના મેઇન પ્રોડ્યુસર હોય ને તો એ આપણે ધૃતરાષ્ટ્ર જ હતા. દુર્યોધન તો કહીએ ને આપણે ખાલી પડદાની આગળ એટલે કે સ્ટેજ ઉપર એક કઠપુતલી જેવું પાત્ર હતું. પણ આ બધા જે મહાભારતના યુદ્ધના જો બીજ વવાણા હોય ને તો એ આપણે ધૃતરાષ્ટ્રના મનમાં જ વવાણા હતા. હવે કેવી રીતે અહીંયા આપણે જોઈએ તો ધૃતરાષ્ટ્ર શું છે, પેલા તો શંકાસ્પદ એટલે કે શું, એને હતું કે ભાઈ ત્યાં યુદ્ધ થશે કે નહીં થાય. સૌ પ્રથમ તો પહેલા કારણ કે જે પ્રમાણે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર ભેગા થયેલા હતા અને જે પ્રમાણે પોતાની જાણકારી હતી કે ભાઈ આ એમાં બધા જે કુરુવંશના રાજાએ પવિત્ર જે તપસ્યા કરેલી હતી કે ભાઈ એનો પ્રભાવ એટલો બધો છે કે ભાઈ એ પ્રભાવ હેઠળ મારા પુત્રો કદાચ એમાં તો નહીં આવી જાય, કદાચ એનો વિચાર તો નહીં બદલી જાય કે યુદ્ધ કરવા માટે છોડી દેશે. એ પવિત્ર ભૂમિનો અને ભગવાન શ્રી કૃષ્ણ પણ ત્યાં હાજર છે તો એ લોકોનો પ્રભાવ એના ઉપર એવો તો નહીં પડે. એટલે કે થોડા ઘણા એ રીતે ડાઉટફુલ હતા કે યુદ્ધ થશે કે નહીં થાય, એવી એના મનમાં શંકા હતી. અને બીજી શંકા શું છે હતી, એને પોતાના મનમાં એમ હતું કે ભાઈ મારા પુત્રો જે છે એટલા પૂરા કાબેલિયત છે કે નહીં. કારણ કે આની પહેલા પણ આવી રીતે ઘણી બધી એવી ઘટનાઓ થઈ હતી કે જ્યારે પાંડુ પુત્રો છે ને એ લોકો ઉપર હાવી થઈ ગયા હતા. ઇવન
દુર્યોધનને બંદી બનાવવામાં આવેલો હતો. બધા કુરુભાઈઓ ત્યાં બંદી બનેલા હતા અને અર્જુન એકલો જઈને બધાને છોડીને લઈ આવે છે. એટલે એના પુત્રો કેટલા ટેલેન્ટેડ છે, કેટલી કાબેલિયત છે, એના માટે એને શંકા હતી. પછી ભયભીત શેના માટે હતો? તો કે ભાઈ યુદ્ધ થવાના પહેલા ઓલરેડી વેદવ્યાસ મુનિએ એને ભવિષ્ય વાંકીને બતાવી દીધું હતું કે આ યુદ્ધ કૌરવોનો વિનાશ થવાનો છે, બધા પુત્રો માર્યા જશે. એટલે હવે એને ભય હતો કે જો માની લો યુદ્ધ થઈ ગયું તો બધા ભય પોતે હાર થશે તો શું થશે. એટલે એનાથી એ ભય એને હતો. જેમ આપણે જાણ્યું ને ગીતા માતમમાં બધા ભય, સૌથી મોટો ભય શું? મૃત્યુનો. એને લાગતું હતું કે મારા બધા પુત્રો માત્ર માર્યા જશે, આવો ભય એના મનમાં હતો. પછી આ બધા બે કારણ એના મનમાં શું કામે જાગે છે? તો કે ભાઈ નાનપણથી એને પાંડુ પુત્રો પ્રત્યે ઘણા બધા એવા પક્ષપાત અને અન્યાય કરેલા હતા. આજે જ્યારે ધૃતરાષ્ટ્ર અને પાંડુ બંને સગા ભાઈઓ હતા અને પાંડુનું અકારણ મૃત્યુ થઈ ગયું હતું નાની વયમાં, આપણે જાણીએ છીએ, ત્યારે એના જે પુત્રો હતા બધા પુખ્ત વયના નહોતા, બધા માઇનોર હતા. આપણે બધા નાના નાના બાળકો હતા. અને માદ્રી અને કુંતી એ એના નાના ભાઈની વિધવા પત્ની હતી. તો હવે મોટા તરીકે ઘરના ઓલા તરીકે કોના ઉપર જવાબદારી આવી જાય? તો કે ધૃતરાષ્ટ્ર તરીકે. હવે એ જવાબદારી આવ્યા પછી એને પોતાના નાના ભાઈની વિધવા પત્નીને અને નાના બાળકોને રાખવાની એના ઉપર જવાબદારી હોય તો નાનપણમાં આપણે જાણીએ છીએ કે ભીમે ઝેર આપેલું હતું, ત્યારે પણ પોતે કંઈ કરતા નથી. માની લો ત્યારે બાળક હતા, એને માફ કરી દીધો. મોટા થઈને લાક્ષાગ્રહની એવું ષડયંત્ર રચવામાં આવે છે, ત્યારે પણ રાજા તરીકે પણ સજા આપવી જોઈએ અને બાપ તરીકે પણ એને દુર્યોધનને સજા આપવી જોઈએ. શકુની મામા અને દુર્યોધન બંનેને કડકમાં કડક સજા આપવી જોઈએ ત્યારે રાજા અને બાપ તરીકે બંને. પણ શું ત્યારે પણ આખાડા કાન કરે છે? તો આવા બધા પક્ષપાત એને કરેલા હતા. પછી જ્યારે દૂધ ક્રીડા થાય છે ત્યારે પણ આપણે જાણીએ છીએ કે કેવું શકુનીએ કપટ કરેલું હતું, કેવી રીતે એ લોકોનું ધન પચાવી પાડે છે, રાજ્ય પચાવી પાડે છે અને એ લોકોની જ કુલવધી ઉપર દ્રૌપદીનું ચિરહરણ પણ કરવાની કોશિશ કરવામાં આવે છે. આવા બધા અન્યાય બધી વખતે પોતે આંધળા તરીકે, આંખેથી તો આંધળા હતા પણ બુદ્ધિથી પણ પોતે આંધળા થઈ ગયા હતા અને કોઈ પગલા નથી લેતા, કાંઈ બોલતા નથી, કાંઈ કરતા નથી. એટલે કે આવા બધા પક્ષપાત એને ઘણા બધા કર્યા હતા. અને આવા બધા જ્યારે પક્ષપાત એને કર્યા હતા જેનાથી જે ભયભીત હતા અને એને શંકાસ્પદ હતા. તો આના સંદર્ભમાં આપણે પહેલું લર્નિંગ આપણને અહીંયા શું મળે છે કે આપણા જીવનમાં જો ક્યારેક આપણે કંઈક એવું ખોટું કર્યું હોય ને, આપણી અંદર રહેલો આત્મા છે ને આપણને હંમેશા ડંખે છે, એ ક્યારેય આપણને છોડતો નથી. આજે ધૃતરાષ્ટ્ર અત્યારે એટલો ભયભીત અને શંકાસ્પદ શું કામ હતો? કારણ કે એણે બધા અન્યાય કરેલા હતા, પોતાના ભાઈની પત્નીઓ સાથે, પોતાના નાના ભાઈના બાળકો સાથે, અને પોતાના પુત્રના મોહમાં થઈને એના બધા અન્યાય કરેલા હતા અને એ બધા અત્યારે એને ડંખે છે. બધા એને પિંચ થાય છે કે મેં કેટલું ખોટું કર્યું છે અને હવે શું પરિણામ આવશે. તો આ પણ એક આપણને સૌથી મોટી લર્નિંગ એ પહેલા શ્લોકમાંથી જ આપણને મળે છે અને એ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે ભાઈ ધૃતરાષ્ટ્ર જ આપણે કહી શકીએ કે ભાઈ કુરુ મહાભારતના યુદ્ધના આપણે બધા બીજ વાવ્યા હતા. અને અહીંયા એક સરસ મજાનું પિક્ચર આપેલું છે, જેમ કે માની લો એને બીજી પ્રક્રિયા અપનાવી હોત, જેમ કે માની લો આપણે ઘરમાં મીઠાઈ બનાવવી હોય, દૂધ પાક અથવા ખીર બનાવવું હોય, આપણે કેવું સરસ મજાને દૂધને ઉકાળીએ અને એમાં શું ભેગું કરીએ? સાકર ભેગી કરીએ, ચોખા ભેગી કરીએ, ચોખાને બધું નાખીએ. તો એવી જ રીતે જ્યારે એને પોતાના કુટુંબના બધા પરિવારજનોને ભેગા કરીને જો ચલાવ્યું હોત તો કેવી સરસ મજાની મીઠાઈ બનત આપણે. પણ એને તો શું હતું? એને શું કર્યું? એને હસ્તિનાપુરનું રાજ્ય ઉપર, પોતાની ગાદી ઉપર પોતાનો અધિકાર માની લીધો હતો, જેને એક આપણે કહીને કે રિપ્રેઝેન્ટેટિવ કિંગ તરીકે અથવા તો કેરટેકર તરીકે આપણે નિયુક્ત કરવામાં આવેલો હતો. અને એ શું કરે છે? એ ગાદી મેળવવા માટે એ દૂધમાં જેમ આપણે લીંબુ નીચળવીએ ત્યારે આપણે કહે ને ક્રીમી પાર્ટ અને પાણીનો પાર્ટ બંને અલગ પડી જાય, અથવા તો દૂધને આપણે કહીએ ફાટી ગયું એવી રીતે, અને એમાંથી રસગુલ્લા કે એવી કોઈક મીઠાઈ બને. એટલે કે મીઠાઈ બનાવવાની બે પ્રક્રિયા હોઈ શકે. આપણે એકમાં તો આપણે સાકર ભેળવીએ અને ચોખા ભેળવીએ, અને જેવી રીતે એને પરિવારને સાથે રાખ્યો હોત તો પણ મીઠાઈ બનત એની. પણ એણે તો શું કર્યું? આવી રીતે લીંબુ નીચોવી અને ખાલી પોતે પોતાનું હસ્તિનાપુરનું રાજ્ય ભોગવવા માટે અને પુત્ર મોહ માટે એની બધી લાલસાઓ પોતે આગળ વધ્યો. તો એને શું પરિણામ મળ્યું? એટલે કે આમ એને શું કર્યું? મામકા અને પાંડવા, પોતાના જ કુટુંબના જેણે બે ભાગલા કરી નાખ્યા. મારા પુત્રો અલગ, પાંડવના પુત્રો અલગ. એટલે કે આમાં ઉપરથી આપણને બીજી લર્નિંગ એ પણ મળે છે કે આપણે આખા જીવન દરમિયાન જ્યારે મારું અને તારું કરીએ છીએ ને, ત્યાં જ આવા બધા કંકાસ અને આવી બધી અશાંતિ આપણને મળે છે. અને જે ઘરમાં ભાઈઓના લગ્ન ઝઘડા હોય ને, તમે જોજો ત્યાં મહાભારત થવાનું ને થવાનું જ છે. આપણે
અને આમાં આપણે પોતે એકલા બી હોઈએ ને તો એને આ મારું, આ તારું, આ મારો હક છે, આ તારો હક છે, મારો હક બરાબર છે, તારો હક ઓછો છે, આમ છે તેમ છે. જ્યાં બધું કરીએ ત્યાં અશાંતિ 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 જ પ્રવૃત્ત છે. અને જ્યાં આપણે બધું કહીએ કે ભાઈ શું મારું ને શું તારું, જે છે બધું ભગવાનનું જ છે, એ જ એના માલિક છે. આવો ભાવનાથી આપણે જીવીએ ને તો આપણને શાંતિ જ શાંતિ છે જીવનમાં. હવે પછી આપણે જોઈએ કે દુર્યોધનની પ્રક્રિયા. તો આ રીતે આપણે ધૃતરાષ્ટ્રની પ્રક્રિયા જોઈ કે જેના ઉપરથી આપણને ઘણો બધો અગત્યનો બોધપાઠ મળે છે. આખી ભગવદ્ ગીતામાં આપણે જોઈએ ને તો પહેલા શ્લોકથી જ છે ને આપણને શીખવાનું શરૂ થઈ જાય છે. એમ નથી કે આપણને આ પહેલા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ તો કોઈ જ્ઞાન નથી આપતા, તેમ છતાં પણ છે ને આ 46 શ્લોકમાંથી પણ આપણે જોવા જઈએ ને તો ઘણી બધી ચીજો આપણને શીખવાની છે, જે આપણે અલગ અલગ રીતે થોડી ઘણી સમજ્યા. ડેફિનેટલી બધા શ્લોક આપણે લેવલ 1માં નથી લેતા, પણ જ્યારે લેવલ 2માં આવશું ને ત્યારે તમે જોઈ શકશો કે એકો એક શ્લોક મહત્વના છે, એકો એક શ્લોક અગત્યના છે, એકો એક શ્લોકમાંથી આપણને કંઈક ને કંઈક નવું જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કીધેલા હોય કે અર્જુને પ્રશ્નો પૂછેલા હોય કે બીજા કોઈએ વર્ણવેલા હોય. હવે ત્રીજા શ્લોકમાં દુર્યોધનની પ્રક્રિયા જોઈએ. હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપણા બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરેલી છે. અહીંયા દુર્યોધન એટલે કે એના ગુરુ પાસે આવે છે, ગુરુ દ્રોણાચાર્ય પાસે આવે છે. ત્યારે એની ડ્યુટી શું હતી? એક શિષ્ય તરીકે આટલું મોટું યુદ્ધ એની સામે ઊભું છે તો કે ભાઈ એના પગે પડવાનું, આશીર્વાદ લેવાના, એ એની ડ્યુટી હતી ને. પણ અહીંયા તો શું, કટાક્ષ અને વ્યંગના બાણ પોતાના ગુરુ પ્રત્યે છોડે છે. અને પણ કટાક્ષ અને વ્યંગના બાણ કેટલી હદ સુધી છોડે છે, જેમ આપણે આ શ્લોકમાં જોઈએ. અહીંયા શું કે છે? હે આચાર્ય, પાંડુ પુત્રો અને આ વિશાળ સેનાને જુઓ. બરાબર, ત્યાં સુધી તો ઠીક છે, ચાલો. બધે શબ્દ બંને બાજુ સેનાઓ વિશાળ છે, તે 11 અક્ષરોની ને 7 અક્ષરોની હતી. હવે શું કે છે કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્ર. હવે દ્રુપદ પુત્રને આની સાથે શું લેવા દેવા બોલો? પણ એ શું કામ દ્રુપદ પુત્રનું નામ લે છે? તો કે આપણે ક્યારેક સમય મળશે ત્યારે બીજું ડિટેલમાં વર્ણવશું એનું. પણ અત્યારે ખાલી આપણે જોઈએ કે ગુરુ દ્રોણાચાર્ય અને દ્રુપદ છે ને બંને બહુ ગાઢ મિત્ર હતા, એક જ સાથે પોતે ભણતા. પણ કોઈક કારણસર બંને વચ્ચે એટલી જ ગાઢ દુશ્મની થઈ ગઈ. એટલે કે અત્યારે એને પેલા પોતાના દુશ્મનની યાદ દેવડાવે છે કે જો તમારી જેની સાથે દુશ્મની છે ને એનો પુત્ર, એટલે કે એનો પુત્ર કોણ? તો કે ધૃષ્ટદ્યુમ્ન. ધૃષ્ટદ્યુમ્ન કોણ હતો? તો કે ત્યારે પાંડવ સેનાનો સેનાપતિ હતો. અને એને શું કે છે? બુદ્ધિમાન. એટલે ઇનડાયરેક્ટલી એને ગુરુ દ્રોણાચાર્યને શું કીધું? તો કે ભાઈ તમે મૂર્ખ છો. શું કામે મૂર્ખ કીધો? તો કે ભાઈ તમને ખબર હતી કે તમારા દુશ્મનનો પુત્ર ધૃષ્ટદ્યુમ્ન તમારા મૃત્યુનું એક દિવસ કારણ બનવાનો છે, તેમ છતાં તમે એને શિક્ષા આપી, વિદ્યા આપી, અને આજે ઈ જ તમારો શિષ્ય સામેવાળી સેનાનો સેનાપતિ તરીકે ઉભો છે તમારી સામે. એટલે કે આ રીતે એને કેટલું પહેલા તો એને દુશ્મની યાદ દેવડાવી, પછી દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્નનું નામ નથી લીધું, એને દ્રુપદ પુત્ર તરીકે વર્ણવ્યું. અને પછી એને શું કીધું કે ભાઈ શિષ્ય અને પણ બુદ્ધિમાન શિષ્ય. એટલે કે ઇનડાયરેક્ટલી એને ગુરુ દ્રોણાચાર્યને મૂર્ખ કીધા. કે છે કે બહુ નિપુણતાથી કરેલી છે, એટલે એને એક્સપર્ટ પણ બતાવે છે. અને અહીંયા ગુરુ દ્રોણાચાર્યને કહે છે કે તમે જો કેવા વેવલા છો. એટલે કે આ રીતે દુર્યોધનની પ્રક્રિયા અલગ અલગ રીતે આપણે જોઈ શકીએ કે ભાઈ એના અહીંયા બોડી લેંગ્વેજમાં પણ છે. હાથમાં ગદા લીધેલું છે. શું ભાઈ ત્યારે પગે લાગવાનું છે ને જરૂરી? ગદાની શું જરૂર હતી? એના જ છાવણીમાં છે, એના જ ગુરુ છે, એના વતી જ લડવાના છે. તેમ છતાં ગદા લઈને આંખો ફાડી ફાડીને, મોઢુંથી ચિલ્લાઈને, આંખે ઇશારા કરીને અને આવી રીતે બધું વર્ણવે છે. આખી બોડી લેંગ્વેજથી આપણને ખબર પડી જાય કે ભાઈ આ કોઈનું સારું વર્તન હતું. અને ડેફિનેટલી બહુ પોલિટિકલ પણ બિહેવિયર કરે છે. એ પણ આપણે જેમ કે અલગ અલગ શ્લોકોમાં આ રીતે જોઈએ તો 3જા શ્લોકથી લઈને 8મા શ્લોક સુધી આવા બધા રીતે વિશેષણો વાપરીને પોતે એક રાજકીય વર્તન ત્યારે વિશ્લેષણ કરે છે. એટલે કે દુર્યોધનની પ્રક્રિયા શું હતું કે પોતે ત્યારે એક રાજાનો પુત્ર છે અને આટલું મોટું યુદ્ધ લડવા જઈ રહ્યો છે, ત્યારે કોઈ જાતનું એનામાં વિનય નથી, કોઈ વાતનો વિવેક નથી, કોઈ જાતની એનામાં સાદાઈ નથી. કે જે છે ને આપણે ક્ષત્રિયોના પણ છે ને થોડા ઘણા ગુણો છે આ બધા. વિનમ્રતા દાખવવાની, ધૈર્ય દાખવવાનું. તમે આપણે 18મા અધ્યાયમાં જશું ને ત્યારે આપણને દેખાશે કે ક્ષત્રિયના જે ગુણો વર્ણવ્યા છે આમાં કોઈ ગુણો આપણને ત્યારે દુર્યોધનમાં દેખાતા નથી. આપણે જોવા જઈએ તો નથી ધૈર્ય કે નથી શાંતિ. હવે પછી આપણે જોઈએ કે ભાઈ અર્જુનની પ્રક્રિયા, કે જેના ઉપર આપણે કહી શકીએ કે આજનો અધ્યાય આધારિત છે. એની પહેલા આપણે જોઈએ કે ભાઈ અલગ અલગ શંખનાદ થાય છે. તો 19મા શ્લોકમાં કે છે આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિ થતા
આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોને હૃદયોને વિદીર્ણ કર્યા. આ કોણ બોલે છે? તો કે સંજય બોલે છે. અને સંજય બોલે છે એની સાથે સાથે પોતે સાંભળી બી શકે છે અને પોતે ફીલ બી કરી શકે છે, આપણે સમજી શકીએ. કારણ કે ઈ ત્યાં એટલા બેઠા બેઠા દૂર એને શંખોના નાદ સંભળાય છે. એટલે કે ખાલી એને દિવ્ય ચક્ષુ નહોતા, ખાલી જોઈ નહોતો શકતો, પણ સાંભળી બી શકતો હતો. એકદમ લાઈવ કોમેન્ટ્રી આપતો હતો અને એ પોતે ફીલ બી કરી શકે છે. કારણ કે શું કહે છે કે ધૃતરાષ્ટ્રના જે પુત્રો હતા એના હૃદયનો વિદીર્ણ કર્યા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો પંચજન્ય શંખ વગાડે છે, અર્જુન દેવદંત નામનો શંખ વગાડે છે, યુધિષ્ઠિર અનંત વિજય નામનો, પછી ભીમ પૌંડ્ર નામનો, અને નકુલ અને સહદેવ મળપુષ્પકા અને સુઘોષા નામના શંખ વગાડે છે, શંખનાદ કરે છે, ત્યારે આ સંજય બધું સાંભળીને પણ એની શું ઇફેક્ટ આવે છે એ પણ વર્ણવે છે. તમે કહેશો કે ભાઈ આ શંખનાદ ને બધું શું કામે થાય? તો કે એ ટાઈમમાં છે ને જયારે આવો યુદ્ધનો મોકો આવતો ને ક્ષત્રિય માટે, બે કારણસર એ લોકો શંખનાદ કરતા. એક તો શું, એ લોકો માટે પોતાનું ખમીર દેખાડવા માટેનો છે ને એક અવસર એ લોકોને પ્રાપ્ત થતો કે હા આટલું મોટું યુદ્ધ આવ્યું છે, ક્ષત્રિય તરીકે હું મારું ખમીર ને બધું દેખાડીશ. અને બીજું શું કે ભાઈ એની સાથે જે બધા સૈનિકો આવેલા હોય ને એને મોટિવેટ કરવા માટે આટલા મોટા મોટા શંખનાદ ને બધું લોકો કરતા. અને ઘણી વાર ક્યારેક ક્યારેક આ શંખનાદ છે ને એકબીજા સાથે કોમ્યુનિકેશનના રૂપમાં પણ વાપરવામાં આવતું. કારણ કે ત્યારે તો એવું કોઈ માઇક બાઇક ન હોય, એટલે કે આવા શંખનાદ થતા અથવા તો ઈશારા થતા કે જેથી કરીને સેનાઓને વ્યૂહરચના ને બધું સમજાવવામાં આવતું. કઈ જગ્યાએ જવું, ક્યાં જવું, કેવી વ્યૂહરચના કરવી, આ બધું શંખનાદ અને આંગળીઓ અને હાથના ઈશારાથી બધું થતું. હવે આપણે જોઈએ અર્જુનની પ્રક્રિયા. તો અર્જુનની પ્રક્રિયા 28 શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સજ્જનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. આપણે ધૃતરાષ્ટ્રની પ્રક્રિયા જોઈ, કેટલો ચિંતા, કેટલું ટેન્શન, કેટલું સ્ટ્રેસ, કેટલો ભયભીત, કેટલા ડાઉટ, કેટલી શંકાઓ બધી એના મનમાં હતી, કારણ કે એને કંઈક ખોટું કર્યું હતું. પછી આપણે દુર્યોધનની પ્રક્રિયા જોઈ, તો કે ભાઈ કેટલો ઉદ્ધત, કેવી વાણી બોલે છે, કેવા શબ્દો વાપરે છે, એના ગુરુને સન્માન આપતો નથી, એનો અનાદર કરે છે, એનું અપમાન કરે છે, આપણે કહે ને કે ભાઈ કટુ વચન વાપરે છે. અને અહીંયા અર્જુન, હવે આપણે કેટલું કરુણા છે એના મનમાં. અહીંયા જે અંગો ધ્રુજવા લાગ્યા એટલે કે મોં સુકાઈ ગયું. શું ભીષ્મ પિતામહ જેવા મોટા યોદ્ધા અને ગુરુ દ્રોણાચાર્યને જોઈને ડરી ગયો એટલે એના અંગો ધ્રુજવા માંડ્યા, એની ચામડી સુકાવા માંડી, અંગો બળવા લાગ્યા, શરીર ધ્રુજવા માંડ્યું, મુખમાંથી અવાજ નથી નીકળતું, આંખમાંથી અશ્રુ નીકળે છે, ધનુષ એના ગાંડીવના હાથમાંથી છૂટી જાય છે. આ બધું જોઈને શું મહાપુરુષોને બધા મહારથીને જોઈને? તો કે ના, કરુણા. શેની કરુણા? તો કે ભાઈ સામેવાળી સેનામાં તો મારા જ બધા પોતપોતાના જ છે. જેના ખોડામાં રહેવું એવા ભીષ્મ પિતામહની સામે મારે યુદ્ધ લડવાનું? જ્યારે એમના પિતા મરી ગયા હતા અને પોતે બાળકના રૂપમાં બધા પાંડુ પુત્ર કહે ને કે ભાઈ ભીષ્મ પિતામહને છત્ર છાયામાં જ મોટા થયા ને, એની સામે મારે યુદ્ધ શસ્ત્ર ઉપાડવાના? આ ગુરુ દ્રોણાચાર્ય જેને મને આ ધનુર્વિદ્યા શીખવી એની સામે મારે લડવાનું? સામે બધા મારા ભાઈઓ જ છે ને, અંતે તો કુરુપુત્ર એટલે કે પાંડવના કુરુના જે ધૃતરાષ્ટ્રના પુત્રો એના ભાઈઓ જ હતા ને. આમ તો એના મામા, ભલે શકુની મામા તો શકુની મામા, ઇવન પોતાના મામા પણ આપણે કહે ને કે કોઈક એ લોકો કૌરવ લોકો ગેરરીતિ વાપરી, એટલે કે શૈલ્ય જેમના મામા હતા એ પણ સામેના પક્ષમાં હતા. એટલે કે ત્યાં શકુની મામા બી હતા અને શૈલ્ય બી હતા, પણ બંને એના મામા હતા. એના પુત્રો એટલે કે દુર્યોધનના પુત્રો એના બી તો પુત્રો જેવા જ હતા ને. એટલે કે પુત્રો, મામાઓ, ગુરુઓ, પિતાના પિતા ભીષ્મ પિતામહ બધાને પોતાના દેખાય છે. એટલે જ કે છે ને કે ભાઈ મિત્રો અને સ્વજનોને મારી આ બધાની સામે મારે લડવાનું? આ બધાને જોઈને એના હાજા ગગડી જાય છે, નહીં કે મહારથીને જોઈને. એને તો મોટા મોટા યુદ્ધ કર્યા હતા. ઇન્દ્રનું કે સ્વર્ગના રક્ષણ માટે પણ ઇન્દ્ર એને બોલાવે છે કે મને તારી જરૂર છે. તો અર્જુન ઇન્દ્રવતી લડ્યો હતો. શંકર ભગવાનની સામે પણ એને યુદ્ધ લડ્યું હતું અને ત્યારે શંકર ભગવાન પણ એના ઉપર પ્રસન્ન થઈને આપણે કહે ને કે પશુપતાસ્ત્ર આપ્યું હતું. આટલા મોટા મોટા યુદ્ધ પોતે એકલા હાથે લડેલા હતા. એ કઈ મહારથીને જોઈને ડર્યો નહોતો, પણ આ બધા સગા સંબંધીઓને જોઈને ડર્યો હતો. પછી હજી આગળ કે છે 31મા શ્લોકમાં કે કોઈ આનંદ નથી. એટલે કે શું કે છે, આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. કેટલી સરસ એની ભાવના છે, વિચારો. બધા મારા સ્વજનોને માણીને મને શું આનંદ મળવાનો છે?
માની લો હું યુદ્ધ કરી બી લઉં, જીતી બી જાઉં, એટલે કે અત્યારે હવે તમે સમજી શકો છો પોતે કોન્ફિડન્ટ હતો કે કઈ મહારથીથી ડર્યો નહોતો, તો નહીં તો અહીંયા બીજા આવા શબ્દો ન વાપરે કે હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. એટલે કે ભાઈ જો લડ્યો હતો એ પોતે વિજય નીવડવાનો હતો, એટલો કોન્ફિડન્સ છે એનામાં. ખાલી કરુણાથી એના પોતે એના અંગો સુકાઈ જાય છે અને પોતે ધ્રુજારી છે. બાકી એની ક્ષત્રિયના ઉપર એને પૂરેપૂરો કોન્ફિડન્સ છે અને વિશ્વાસ છે, પોતાની તાકાત ઉપર એને પૂરો વિશ્વાસ છે. એટલે જ કહે છે કે હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની લાગણી રાખતો નથી, ઈચ્છા રાખતો નથી. મહારાજ પોતાને મારીને હું રાજગાદી મેળવી બી લઈશ, હું ગાદી ઉપર બેસી શકવાનો હતો, મને આનંદ મળવાનો છે. મને તો એમ જ થશે ને કે મારા ભીષ્મ પિતામાં મારા ગુરુ દ્રોણોજનને મેં હત્યા કરી અને એનાથી જ આ બધા લોહીથી અત્યારે રક્ત રંજિત છે અને ગાદી ઉપર હું બેઠો છું, ક્યાંથી મને આનંદ મળશે? પછી કહે છે કે હજી 36મા શ્લોકમાં, જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું. તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે? અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈશું? એટલે કે હવે પોતે ગિલ્ટી ફીલ કરે છે, એને લાગે છે પાપ વૃત્તિ થશે. જો મારા ગુરુજનોની હત્યા કરીશ, મારા આદરણીય જનો, મારા પૂજનીયો, મારા સન્માનનીય વ્યક્તિ બધાની જો હત્યા કરીશ, અમને જ પાપ લાગશે ને. હજી આગળ શું કહે છે ચોથું, તો કે ભાઈ કૌટુંબિક પરંપરાઓ વર્ણે છે. 39મા શ્લોકથી લઈને 45મા શ્લોક સુધી આખો કૌટુંબિક કલ્પનાઓને એટલે કે કાલ્પનિક પ્રશ્ન ભગવાન શ્રી કૃષ્ણ રજૂઆત કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ રજૂઆત કરે છે કે છે અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર માટે તથા પારિવારિક પરંપરાને નષ્ટ કરનારા અમે બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય એમ છે. આવા પતિત કુટુંબોના પૂર્વજો અધપતન પામે છે, કારણ કે તેમને જળ કે પિંડદાન આપવાની ક્રિયાનો સર્વથા લોપ થઈ જાય છે. ડેફિનેટલી જ્યારે તે મોટી સેના એકત્રિત થયેલી હતી, બધાના ઘરમાં એમની સ્ત્રીઓ હતી, એના બાળકો હતા, એના માતા પિતા હતા, બધા હતા. હવે આ લોકો બધા જો ત્યાં યુદ્ધમાં મરાઈ જાય, હણાઈ જાય, એમનું પરિવારની સાર સંભાળ કોણ રાખે? એની આજીવિકા ક્યાંથી રડે? હોઈ શકે આના કારણે ઘરમાં જે સ્ત્રીઓ જે છે એ વિધવા થાય, એ લોકોને કુટુંબના આજીવિકા માટે ક્યાંક બહાર જવું પડે, એનું સ્ત્રી તત્વ આપણે કહીએ કે દૂષિત થાય, તો એના પ્રતાપે શું જે આપણે એના ઘરમાં બાળકોને સંસ્કાર આપવા વાળું કોઈ ન રહીએ. અને જો સ્ત્રીઓ દૂષિત થાય તો એવી અણવાંછિત પ્રજામાં પણ વૃદ્ધિ થાય અને નવી અણવાંછિત પ્રજા બી આગળ વધે. આ બધું અર્જુન જે છે કેટલું આગળ વિચારે છે, અને હજી ત્યાં રૂકતો નથી, પોતાના પૂર્વજોનું પણ એ વિચારે છે કે જો આવી રીતે કુટુંબ પરંપરાઓનો નાશ થશે, સ્ત્રીઓ દૂષિત થશે, અણવાંછિત પ્રજામાં વૃદ્ધિ થશે, તમારા જે પૂર્વજો છે એનું પિંડદાન કોણ કરશે? અને જો એ લોકોનું પિંડદાન નહીં થાય તો એ લોકોનું કલ્યાણ કેવી રીતે થશે? એ લોકોને મોક્ષ કેવી રીતે મળશે? એટલે કે ખાલી પોતાના માટે નથી વિચારતો, પોતાના પ્રિયજનો, આપ્તજનો માટે નથી વિચારતો, ત્યાં રહેલા બધા સૈનિકો માટે વિચારે છે, એટલે કે સમાજ માટે વિચારે છે, કુટુંબો વિચારે છે. કેટલી આગળ એની વિચારવાની પ્રક્રિયા હતી, બોલો કેટલા સારા એના ભાવ હતા. એ કહે ને કે ભક્તના હૃદયમાં છે ને લાગણી હોય છે હંમેશા. ભગવાનના ભક્ત છે ને હંમેશા હૃદયથી કરુણા વ્યાપત હોય છે, કઠોર નથી હોતા કોઈ દી ભગવાનના ભક્તો. તો આ જ એક આપણને અર્જુન દ્વારા આપણને સંદેશો મળે છે. હવે પોતે ડેફિનેટલી આજે 4 પ્રશ્નો હતા અર્જુનના, અને હજી એક 5મો પ્રશ્ન એટલે કે અનિશ્ચિતતા અથવા તો અનિર્ણયતા, કે જે આપણે કાલે બીજા અધ્યાયના 6થા શ્લોકમાં જોશું. અને આના દ્વારા પોતે કરુણા વ્યાપત થાય છે. પોતે શું આંખમાંથી આંસુ નીકળે છે, આખા શરીરમાં કંપારી પડે છે, ચામડી બળવા માંડે છે, મોઢું સુકાઈ જાય છે, એનો સ્વાદ નથી નીકળતો. પોતે રથના છેલ્લા પાટલા સીટમાં બેસી જાય છે, એના હાથમાંથી ગાંડીવ સરકી જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હું યુદ્ધ નહીં લડું. તો હવે એકવાર વિચારો, અર્જુનના જે બધા પ્રશ્નો હતા, આપણા પણ જીવનમાં છે ને જે કાંઈ પણ પ્રશ્ન હોય છે ને, તમે એનું મૂળ જો ગોતશો ને, આ 4 દિવાલોમાં તમને મળશે. આપણી સામે પણ ઘણા બધા એવા ઇન્સિડન્ટ થાય છે, કેટલું ખોટું થયું એની સાથે, કેટલી કરુણા છે, કેટલો ભૂખમરો છે, કેટલું આવી રીતે આમ ખોટું થાય છે, કેટલા બધા લોકો માર્યા જાય છે ખોટી રીતે. આ બધું નથી થતું આપણી સામે ડે ટુ ડે લાઈફમાં બી. કોઈ આપણને આનંદ નથી. આપણે ડેઈલી લાઈફમાં આપણે કેટલા બિઝી હોઈએ છીએ, તેમ છતાં આપણને હંમેશા બોરિંગ લાગે જ છે ને. આપણે હંમેશા મંડે ટુ ફ્રાઈડે પછી સેટરડે સન્ડેની રાહ શું કામ જોઈએ છીએ? કંઈક ચેન્જ જોવે, કંઈક નવું જોવે છે. એટલે કે આમાં કોઈક ને કોઈક આપણને આનંદ મળતો જ નથી. આપણા જીવનમાંથી આપણે કંટાળેલા જોઈએ છીએ, થાકેલા જોઈએ છીએ, હારેલા જોઈએ છીએ આપણે. એટલે જ કંઈક ને કંઈક નવું અને એમાં આપણે આનંદ ગોતવાની કોશિશ કરીએ છીએ. આ તો એક બી જસ્ટ ખાલી દાખલા રૂપે સમજાવીએ
કે પાપ ઘણીવાર આપણે આપણા જીવનમાં બી શું છે કંઈક ને કંઈક એવા જાણતા અજાણતા બી પાપ કરીએ જ છીએ. આપણને ઘણીવાર તો ખબર બી હોય છે આ ખોટું છે, ન કરવું જોઈએ, તેમ છતાં આપણે કરીએ છીએ ને. કોને ખબર પડવાની છે, દેખા જાયગા આવતા જન્મમાં શું થશે, કેવી રીતે થશે, કોણે જોયું છે બધું. આ જન્મનું જ ખાલી વિચારીએ છીએ આપણે. આવી બધી પાપ પ્રતિક્રિયાથી આપણે પીડાતા જોઈએ છીએ. કૌટુંબિક પરંપરાઓ, આ તો આપણે કહી શકીએ કે બહુ મોટો પ્રશ્ન હોય છે. આપણે બધા કૌટુંબિક પરંપરાઓમાં કેટલા બધા પડેલા હોઈએ છીએ. આપણને હંમેશા કંઈક ને કંઈક એમ છે, અરે આપણી કુટુંબની પરંપરા આમ છે, આનાથી વિચલિત આમ ન કરાય, આનાથી ઉલટું તો આમ ન કરાય, આમ કરશું તો આમ થશે, એમ કરશું તેમ થશે. એટલે કે આપણા બધા કોઈ પણ પ્રશ્ન જોજો આ 4 દિવાલોમાં જ હોય છે. અને એને કારણે જ આપણને અનિર્ણય થાય, એટલે કથા બધા દ્વંદ્વો ઉભા થાય છે. કરું ન કરું, આમ કરું કે તેમ કરવું, આગળ વધુ કે પાછળ હતું, ઓલાને સાથ આપવું કે ન આપવું. એટલે કે આ રીતે અર્જુનના જે પ્રશ્નો હતા એ આપણા પણ પ્રશ્નો છે. અને કાલે જોશું કે ભગવાન આ બધાનો આપણને કેવો સરસ જવાબ આપીને સમજાવે છે. આ રીતે આપણો અહીંયા પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. મેં આપનો આજે થોડોક સમય વધારે લીધો એ બદલ મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. અને હવે જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. ઓકે, વિજય માતાજી થોડું ક્વિઝ ને એના બધા માટે ઇન્ફોર્મેશન આપી દો ને.